ખૂબ સરસ. મને ખૂબ આનંદ થાય છે આપ સર્વને આવકારતા શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર નંતુર મંગળૂર તરફથી. યસ, નૈયા માતાજી કાંઈ કહેવાનું છે? નહીં? ઓકે ઓકે. સો ખૂબ ખૂબ સ્વાગત છે આપ સર્વનું શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર નંતુર મંગલુરુ કર્ણાટકા તરફથી. ખૂબ આનંદ થાય છે આપ સર્વને આવકારતા શ્રી શ્રી રાધા ગોવિંદ. આ કોર્સ ચાલી રહ્યો છે અને આ કોર્સની આ 31મી બેચ છે. દર મહિને એક બેચ એમ ગણીએ આપણે તો 2.5 વર્ષ કરતા વધારેનો સમય વીતી ગયો છે અને દર મહિને નવી નવી બેચમાં આપણે ભગવદ્ ગીતાનું અધ્યયન કરવાનો પ્રયત્ન કરીએ છીએ અને મને ખૂબ આનંદ છે. હું લગભગ 5 વર્ષથી ઇસ્કોન નંતુર મંગલુરુ સાથે જોડાયેલો છું અને આ કોર્સ દ્વારા આપણે અત્યાર સુધી લગભગ 7.5 લાખ લોકોને સ્પર્શ કરી શક્યા છીએ અને વિશ્વના 50થી વધારે દેશોમાં રહેલા અને લગભગ બધા જ મુખ્ય ધર્મોમાં માનનારા લોકો જે છે એમને આ કોર્સમાં ભાગ લીધો છે અને એનાથી લાભાન્વિત થયા છે. જીવન પરિવર્તનનો આ એક મહામૂલો અવસર છે અને આગળ જતા આપણે ડેલી એક અધ્યાય લેવાનો પ્રયત્ન કરીશું. આ કોર્સ વિશે થોડીક શોર્ટમાં માહિતી છે એ પણ આપણે આપશું. એ પહેલા આપણે શરૂઆત કરીએ. એ હરે કૃષ્ણ. મહેશજી એવું કહે છે કે એમને અવાજ નથી સંભળાતો. ઓકે, અમરીશ પ્રભુ અવાજ સંભળાય છે મારો? લાઉડ એન્ડ ક્લિયર પ્રભુજી. હા પ્રભુજી સંભળાય. પ્રભુજી એ છે ને લગભગ ડાટા કે એનાથી જોઈન થવાનું વાઈફાઈ ઓર ડાટા એવું લખેલું આવે છે ને એનાથી જોઈન નહીં થયા હોય. હા, એટલે સિલેક્ટ જે મ્યુટ લખ્યું છે ને એના ઉપર એ આવશે. અચ્છા, તો એ રીતે ચોઈસ કરશો તો તમને જોવા મળશે, રાઈટ? સો મને ખૂબ આનંદ થાય છે કે આગળની બેચના લગભગ બધા જ પાર્ટિસિપન્ટ્સ છે એ અહીંયા આગળ મને દેખાઈ રહ્યા છે. લલિત કુમાર વેદ પ્રભુ, નૈયા માતાજી, અમરીશજી અને રાજજી મોરબીથી. વિડીયો ઓન છે, એમના નામ લઈ શકું છું. ઓકે, યોગેશભાઈ આઈ થિંક હતા કે નહીં, આઈ ડોન્ટ રિમેમ્બર. ઓકે, નમ્રતાજી છે, હેતલબેન છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, શરદ વ્યાસજી. ઓકે, બહુ સરસ. હા, હવે એક વિનંતી છે કે આ જે કોર્સ છે એની શરૂઆત કરીએ પહેલા જે લોકો ફર્સ્ટ ટાઈમ જોઈન કરી રહ્યા હોય એ લોકોને વિનંતી છે કે ચેટબોક્સમાં તમારું લોકેશન, તમે કયા શહેરમાંથી કે કયા ગામમાંથી, કયા દેશમાંથી, ઘણી મોટા ભાગે જોયું છે કે અમુક લોકો ભારતની બહારના પણ હોય છે, તો એ ક્યાંથી તમે જોઈન થઈ રહ્યા છો એ ચેટબોક્સમાં લખશો તો થોડોક તમારો પરિચય મળશે. ઘણા બધા લોકોને તો જાણીએ જ છીએ પણ સ્ટીલ. ઓકે, કિંજલજી બગારિયાથી. ઓકે, બગારિયા અમદાવાદ. ઓકે, તેજસ દરજીજી આણંદથી. પ્રતિક દવેજી અમદાવાદથી. ઓકે, યોગેશ ચાવડાજી ફ્રોમ જસદણ. હરી બોલ. જિગ્નેશ કોશિયા પ્રભુનું ગામ છે આ. સો વેલકમ. અને પ્રીતિ મેઘાંતિજી, એક જ મિનિટ, મારે સ્ક્રીન મોટી કરવી પડશે. રાજકોટથી. અમદાવાદથી રિયલ્મ કોઈનું નામ છે. અને યતિન સૂચકજી કંપાલા યુગાન્ડાથી. ઓકે, વેલકમ યતિનજી. યુગાન્ડાથી લાસ્ટ ટાઈમ પણ આપણી સાથે પાર્ટિસિપન્ટ્સ હતા, રાઈટ? સો વેલકમ અગેન. મહેશ તુમરજી કુવેત ફ્રોમ અમરેલી. ઓકે, વેલકમ. ઝંખનાજી અમદાવાદથી. નેહલ કરાઠિયાજી અમદાવાદથી. રાજકોટથી રોની વોરાજી, વિવો કરીને નામ છે. ઓકે, શિવાનીજી દાહોદથી. ધ્રુવી પારેખજી અમદાવાદથી. અને જોગિયા રોનકજી પોરબંદરથી. અને હેમંદ્ર કુમાર પટેલ દેવ મંદિર સોસાયટી અમદાવાદ ગુજરાત. ઓકે, સોનલજી સુરતથી. ગ્રેટ. આઈ થિંક મેં બધાના નામ વાંચી લીધા છે અને બાકી જો આપણા રિપીટ પાર્ટિસિપન્ટ છે એમનું તો ખાસ વેલકમ છે જ. લલિત કુમાર વેદ પ્રભુ રાજકોટથી. ઓકે, બહુ સરસ આપણો કોર્સ છે અને કોઈ પણ સારા કાર્યની આપણે શરૂઆત કરીએ તો એ શરૂઆત જે છે એ પ્રાર્થનાથી કરતા હોઈએ છીએ. એટલે આજે આપણે સરસ એક પ્રાર્થના કરવાની છે જેને મંગલાચરણ કહીએ છીએ. મંગલાચરણ એટલે કે મંગળ
મંગલતાને આવાહન કરીએ છીએ આપણે. મંગલતાને આવાહનમાં આપણે ગુરુને પ્રણામ કરીએ છીએ, ભગવાનને પ્રણામ કરીએ છીએ, ભગવાનના જે ભક્તો છે એમને પ્રણામ કરીએ છીએ અને આશીર્વાદ માગીએ છીએ. આપણે જૂનું કલ્ચર તો હતું ને કે પરીક્ષા આપવા જાય તો દીકરો પ્રણામ કરીને જાય, રાઈટ? સો આપણે જે છે એ ગુરુને અને ભગવાનને અને ભગવાનના ભક્તોને પ્રણામ કરીએ ને, કારણ કે આ યાત્રા જે છે ને આખી અલગ પ્રકારની યાત્રા છે. અત્યાર સુધી આપણે ઘણી બધી યાત્રાઓ કરી હશે અને ઘણા બધા કોર્સિસ કર્યા હશે, એકેડેમિક્સ, નોન એકેડેમિક્સ, પણ આ જે છે એ સ્પિરિચ્યુઅલ કોર્સ છે, આધ્યાત્મિક કોર્સ છે. એટલે આની અંદર આશીર્વાદનું એક અનોખું મહત્વ છે. આપણને કોઈના ગુડવિલ હોય, કોઈના બ્લેસિંગ્સ હોય, આશીર્વાદ હોય, ત્યારે આપણે આ જગ્યા સુધી પહોંચી શકીએ. કારણ કે ખરેખર અમે જેમ આગળ વધીએ ને, તમે આ તો લેવલ 1 છે, પછી લેવલ 2, 3 અને જેમ જેમ આગળ વધતા જઈને એક સરસ એકબીજા સાથે સંબંધ બાંધતા જઈએ, આપણને ખરેખર એમ લાગે કે આપણે બહુ ફોર્ચ્યુનેટ, ભાગ્યશાળી છીએ કે આપણને આવી સરસ સંગતિ મળે છે, સત્સંગ મળે છે, કંપની મળે છે, રાઈટ? સો જે કોઈ પણ આવી શક્યા છે એ બધા જ ખૂબ ધન્યવાદને પ્રાપ્ત કરે છે. ઘણા બધા લોકો રજીસ્ટર કરાવે છે પણ આવી નથી શકતા. ઘણા લોકો આવી શકે છે પણ જેને કહેવાય ને ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય લઈને પૂરું કરી શકે એવા એમાંથી પણ ઓછા હોય, રાઈટ? સો યુ આર ઓલ ફોર્ચ્યુનેટ અને તમને ખૂબ ખૂબ અભિનંદન. ઓકે, અમરીશ પ્રભુ તારાપુરથી, જય દલવાડીજી આનંદથી, અરવિંદ ગામીજી નવી મુંબઈથી, શોભાબેન ગુર્જરજી અમરેલીથી, હરિબોલ અમરેલી ખાંબા. સો વી હેવ ઓલ ધ પીપલ. એટલે આપણે ચાલો હવે એક સરસ મજાની પ્રાર્થના કરીએ છીએ ભગવાનને અને આપણને ગાઈડન્સ આપે. ઓકે, જયશ્રી સોનીજી કતારથી, ઓ વેલકમ જયશ્રી સોનીજી. પરેશકુમાર શાહ પ્રભુ સુરતથી, એમને તો એમને એમ જ લખેલું છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. વેલકમ, દંડવત પ્રણામ. ચાલો મંગલાચરણ કરીશું આપણે બધા. મંગલાચરણ એટલે મંગલતાને આવાહન, ભગવાનને પ્રણામ. ઓકે, મહેમદાબાદથી ધ્વનિજી, પ્રિતેશ પટેલજી, ક્યાંથી છો એ નથી લખ્યું. ઓકે, મંગલાચરણ કરી લઉં પછી ફરીથી એકવાર જોઈ લઈશ. મારી સ્ક્રીન દેખાય છે અમરીશ પ્રભુ અને બેલા માતાજી? ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુત પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथ भगवद गीता की जय, सदगुरु देव की जय. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण हरे कृष्ण, कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. હરે કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ. સો મને ખૂબ આનંદ થઈ રહ્યો છે. એટલું કહેવાય ને કે હૃદયમાંથી ઉમટી રહ્યો હોય એવું મને લાગે છે. મીનવાઇલ જેમના નામ આવ્યા છે, ધ્વનિ પાર્થ ભટ્ટજી મહેમદાબાદથી, પ્રિતેશ પટેલજી અમદાવાદથી, જલ્પા મકવાનાજી સુરેન્દ્રનગરથી, વેલકમ જલ્પાજી, વેલકમ બેક. પ્રતિક, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ પ્રભુજી માતાજી. પ્રતિક બ્રહ્મજી નડિયાદથી,
અને વડોદરાથી હેતલજી 5મી બેચ, હરી બોલ. અહીંયા આગળ એટલા બધા પાર્ટિસિપન્ટ છે કે ઘણા બધા તો એવા છે કે જે સતત 31મી બેચમાં કરવાવાળા બી અમુક છે, 14મી 15મી બેચ કરવાવાળા પણ ઘણા બધા છે. જેવી રીતે તમે જોયું કે ચેટબોક્સમાં પણ લખ્યું છે 5મી બેચ. સતત કમ્યુનિકેશન. વાય? કારણ કે આ જે છે ને કે જેટલું આપણે લઈએ એટલું આપણને વધારે એની તાલાવેલી લાગે, અને જેટલી તાલાવેલી લાગે એટલે કે એક ટેસ્ટ ડેવલપ થાય આપણને. એવું હોય ને કે ટેસ્ટ ડેવલપ કરવો પડે. આપણે ઘણીવાર ઘણી નવી હોબી હોય તો હોબી આપણે શોખ જે છે એને ડેવલપ કરવો પડે. એકની એક વસ્તુ આપણે વારે વારે કરીએ એટલે આપણને એમાં ટેસ્ટ આવે. પણ આ તો આધ્યાત્મિક છે, આમાં સ્વાભાવિક ટેસ્ટ છે, કારણ કે આપણો નેચરલ ઇન્ક્લિનેશન છે સ્પિરિચ્યુઆલિટી તરફ, રાઈટ? અને આપણે બધા ભારત વર્ષમાં જન્મ લીધો છે, તો એ રીતે જોવા જાવ તો વી આર ઓલ સો મચ ફોર્ચ્યુનેટ. ભારત ભૂમિ લે એટલે ભારતનો ભૂમિમાં જન્મ લેવો એ એક મહાન વરદાન છે. અને લેટ અસ સ્ટાર્ટ ધીસ જર્ની. શરૂઆતમાં એક ઓરિએન્ટેશન છે નાનું. ઓરિએન્ટેશન એટલે શું કે આપણે આ કોર્સ કરીએ છીએ તો એના રૂલ્સ રેગ્યુલેશન શું શું છે, અને એને સારામાં સારો ફાયદો એનો કેવી રીતે ઉઠાવી શકાય, તો એના માટે થોડાક તમને ખબર પડે એના માટેની સ્લાઇડ્સ છે કે જેથી તમને વધારે એમાં માહિતી મળે. તો આઈ વિલ શેર ધ સ્ક્રીન. ઓરિએન્ટેશન. જનરલી અમે પહેલા જ્યારે થોડા સમય પહેલા તો ઓરિએન્ટેશનનો ડે જ અલગ હતો, પણ નાઉ અ ડેઝ વી કમ્બાઇન. ઓરિએન્ટેશન જે છે એને નોર્મલ ડે જે હોય આપણું એમાં જ આપણે ફર્સ્ટ ડેમાં જ ઓરિએન્ટેશન લઈ લઈએ છીએ, સો દેટ આપણે શોર્ટમાં એને કવર કરી શકીએ. ઓકે, આપણે બધા જ ક્લાસ છે યુટ્યુબ પર લાઈવ થાય છે, એટલે તમને બધાને વિનંતી છે કે તમે જેનો કોઈ વિડીયો ઓન હોય તો પ્લીઝ સી દેટ યુ આર બીંગ રેકોર્ડેડ લાઈવ. તો તમારું પોસ્ચર જે છે એ એપ્રોપ્રિએટ હોય, રાઈટ? બેઠેલા હોવા જોઈએ, સૂતેલા કે એવું ના હોય, અને યોર ક્લોધિંગ્સ આર ઓલ્સો એપ્રોપ્રિએટ, સો દેટ યુ નો ઇટ્સ અ ડિલિજન્સ. આપણે એને એમાં યોગ્ય રીતે કેર રાખવી જોઈએ. ઓકે, ચાલો. આઈ એમ ટ્રાઇંગ ટુ ઓપન ધ લેટેસ્ટ વન. ઓરિએન્ટેશન પણ મારી પાસે ઘણા છે, પણ એમાંનું લેટેસ્ટ વન મારે ઓપન કરવું છે. ઓકે, આ જે કોર્સ છે એમાં 18 દિવસમાં 18 ચેપ્ટર આપણે કવર કરીશું, અને દરેક દિવસે એક એક અધ્યાય પૂરો થયા પછી આપણે ક્વેશ્ચન આન્સર સેશન રહેશે, અને એ ક્વેશ્ચન આન્સર સેશનમાં તમારે જે પૂછવું હોય પૂછી શકો છો. અને કોઈએ હેન્ડ રેઝ કર્યો તો અમરીશ પ્રભુ, તો એમને કાંઈ ઇમિડિયેટલી ક્લેરિફિકેશન જોઈએ તો અનમ્યુટ કરી શકો છો તમે એમને. પ્રતિક કરીને લખીને આવતું. પ્રતિકજી, કાંઈ ક્વેશ્ચન છે તો પૂછી શકો છો. ઓકે, ચાલો, લેટ અસ સ્ટાર્ટ. મારી સ્ક્રીન દેખાય છે પ્રભુ? હા પ્રભુજી. હા પ્રભુ. તો ઇસ્કોન શ્રી શ્રી રાધા ગોવિંદા ટેમ્પલ તરફથી આપ સર્વનું સ્વાગત કરું છું પુનઃ. આ જે અદ્ભુત સુંદર વિગ્રહ છે એ શ્રી શ્રી રાધા ગોવિંદના છે, કે જેમના માર્ગદર્શનમાં અથવા તો જેમના પ્રભાવથી અત્યારે આ 31મી બેચ સુધી અમે પહોંચી શક્યા છીએ, અને હજી આ યાત્રા ચાલુ જ છે. લાખો લોકોના જીવનમાં ભગવદ્ ગીતાનો પ્રકાશ પાથરવાનો આ પ્રયાસ છે. ઇસ્કોન જે સંસ્થા છે ઘણા બધાને ખબર હશે, ન ખબર હોય તો એનું ફૂલ ફોર્મ છે ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ, અથવા આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ. એના સ્થાપક આચાર્ય, સંસ્થાપક આચાર્ય છે શ્રીલા પ્રભુપાદ. એમને હું પ્રણામ કરું છું અને એની શરૂઆત કરું છું. એમના શિષ્ય જે છે એમનું નામ છે હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી ગુરુ મહારાજ, જે મારા ગુરુ છે, અને એમને આ કોર્સ ચાલુ કરવાની પ્રેરણા આપી હતી જ્યારે કોરોનામાં લોકડાઉન ને બધું ચાલુ થયું ત્યારે, અને ખરેખર અદ્ભુત પ્રતિસાદ સાંપડ્યો છે. તો એમના માર્ગદર્શનના કારણે એમના આભારી છું.
અને આજે ઇસ્કોન નંતુરનું જે મંદિર છે એના ટેમ્પલ પ્રેસિડેન્ટ છે હિઝ ગ્રેસ નામાનિષ્ઠા દાસ પ્રભુ, જે આ કોર્સને પોતાના સતત પરિશ્રમથી અને દર વખતે કંઈક અદ્ભુત નવું લાવીને આ કોર્સને સતત સિંચી રહ્યા છે. અને એમના જીવનનું એક જ સ્વપ્ન છે કે વિશ્વના ખૂણે ખૂણે ભગવદ્ ગીતાનો જે જ્ઞાન જે છે એનો પ્રકાશ પથરાય. ગીતાના જ્ઞાન, કોઈ પણ આપણે મૂવી જોવા જઈએ તો ક્યાંક એનું ટેલર જોઈએ, રાઈટ? તો ગીતાના જ્ઞાન વિશે બહુ સરસ 7 શ્લોકોમાં જે શંકરાચાર્યજી જે છે એમને એનું મહાત્મ્ય કીધેલું છે. તો આપણે એકદમ શોર્ટમાં જોઈએ. ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠેત પ્રયતઃ પુમાન વિષ્ણુપદમ અવાપનોતિ ભય શોકાદિવર્જિત. ગીતા, ભગવદ્ ગીતા જે છે દિવ્ય સાહિત્ય છે. અને જ્યારે આપણે ધ્યાનપૂર્વક એને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ તો આપણને ભગવાનનો આશ્રય પ્રાપ્ત થાય છે. અને ભય શોકાદી વર્જિત, ખરેખર આ ઇફેક્ટિવ છે. તમે જો ધ્યાનથી 1 કલાક તમે આમાં સાંભળવાનો અને ચર્ચા કરવાનો પ્રયત્ન કરશો તો તમને અનુભવ થશે કે હૃદયમાં રહેલા જે એકદમ ડીપ ફિયર હોય ને, બહુ જ ઊંડા ભય, એ ભય છે, કાં તો કોઈ ચિંતા હોય, એ જેવી રીતે પેલા ઝાડની ઉપર પંખી બેઠા હોય ને તમે તાળી પાડો તો પંખી ઉડી જાય ને, એવી રીતે એ જતા રહે છે. ધીસ ઇઝ મેજેસ્ટિક. આપણને લાગે કે આવું કેવી રીતે છે, પણ ગીતામાં આટલું મહાત્મ્ય છે. ગીતા ધ્યાનશીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ શાંતિ પાપાની પૂર્વજન્મા કૃતાની ચ. અને એનાથી અનેક આપણા જે કર્મો હોય છે ને, એ કર્મોના જે અમુક ફળો હોય છે કે જેનો પ્રભાવ જે છે ખરાબ હોય છે, તો એ પ્રભાવ પડતો નથી. ક્યારેક આપણને એવું લાગે કે કંઈક એવું થઈ ગયું આપણાથી જે ન થવું જોઈએ, પણ એનું પ્રભાવ જે છે ગીતા સાંભળવાથી, એનો નિષ્ઠાપૂર્વક અધ્યયન કરવાથી એનો પ્રભાવ, એવા કર્મોનો પ્રભાવ નષ્ટ થાય છે. મલિને મોચનમ પુંસમ જલ સ્નાનમ દિને દિને સકૃત ગીતામૃત સ્નાનમ સંસાર મલનાશનમ. આપણે રોજ જે સ્નાન કરીએ છીએ, રાઈટ? એટલીસ્ટ આપણા ભારત દેશમાં તો શું ગરમી વધારે છે અને પાણી પણ ઉપલબ્ધ છે મોટા ભાગની જગ્યાઓએ, તો આપણે દિવસમાં 1 વાર 2 વાર 3 વાર સ્નાન કરતા હોઈએ છીએ, રાઈટ? શેના માટે? તો કે આપણે આપણી જાતને સ્વચ્છ કરી શકીએ. અને ભગવદ્ ગીતા રૂપી જે પવિત્ર ગંગાજળ છે એમાંથી એવું કે છે 1 વાર પણ સ્નાન કરી લે તો આપણી જે માનસિકતા, આપણી જે કોન્શિયસનેસ, જે ચેતના છે, એ ચેતના ની અંદર જે કંઈ પણ, જેને કહેવાય ને કે ડાર્કનેસ અથવા ખરાબ ભાગ છે, જે મલિનતા છે, એ હંમેશા માટે મુક્ત થઈ જાય છે. આટલું અદ્ભુત એનો પ્રભાવ છે. શંકરાચાર્યજી કહે છે, રાઈટ? ગીતા સુગીતા કર્તવ્ય કિમ અન્વયે ય સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્મા વિનિશ્રુત. તો એ ભગવાનના મુખ કમળમાંથી નીકળેલી છે. એટલે બીજા કોઈ પણ, આપણે 4 વેદો છે, 18 મુખ્ય પુરાણો, 18 ઉપપુરાણો, 108 ઉપનિષદો, આટલું બધું આપણું વૈદિક સાહિત્ય છે, પણ એમાં દરેકમાં લાખો શ્લોકો છે. એટલે વાંચવું લગભગ અશક્ય છે આપણા જીવનમાં, આટલી નાની શોર્ટ લાઈફમાં. તો એ બધું વાંચવાની આવશ્યકતા નથી જો માત્ર ભગવદ્ ગીતા ધ્યાનથી આપણે સાંભળીએ અને બોલવાનો પ્રયત્ન કરીએ તો. એક જ ગ્રંથ પર્યાપ્ત છે, ભગવદ્ ગીતા. કારણ કે એ કોણે કીધેલો છે? સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણએ કીધેલો છે. ભારતામૃત સ્રવસમ વિષ્ણુ વક્ત્રાદ વિનિશ્રિતમ ગીતા ગંગોદકમ પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. તો એવું કે છે કે ભગવદ્ ગીતાનું જો આપણે પાન કરીએ રેગ્યુલર, તો આપણને, જેને કહેવાય કે ઉચ્ચતર લોકની પ્રાપ્તિ થાય છે. એ શું છે એ આપણે ભગવદ્ ગીતાનો જ્યારે સ્ટડી કરીશું ત્યારે જ જોઈશું. સર્વોપનિષદો ગાવો દોગ્ધા ગોપાલ નંદના પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. તો એક સરસ ઉદાહરણ આપ્યું છે કે ભગવદ્ ગીતા જે છે એ જાણે ગાય છે, અને ગાયનું દૂધ જે છે એ ગોવાળિયો દોઈ રહ્યો છે. એ ગોવાળિયો બીજું કોઈ નહીં પણ સાક્ષાત શ્રી કૃષ્ણ છે. અને એ વાછરડાને પીવડાવી રહ્યો છે. વાછરડું કોઈ નહીં પણ અર્જુનજી જે છે, રાઈટ? તો આ રીતે જેમ જેમ આપણે ભગવદ્ ગીતાના જ્ઞાનનું પાન કરતા થઈએ, જેમ જેમ આપણે, ભલે ક્યારેક પૂરેપૂરી સમજ પડે ના પડે, અથવા સંપૂર્ણ રીતે આપણે એનો ટેસ્ટ લઈ શકીએ કે ના લઈ શકીએ, પણ આપણે કન્ટિન્યુઅસ એનો જ્યારે આપણે એનું શ્રવણ કરીએ તો શું થાય છે? તો આપણે
જેવી રીતે દૂધ પીવાથી આપણને એક તો તુષ્ટિ થાય, તુષ્ટિ એટલે સંતોષ થાય, બરાબર, ઘૂંટણે ઘૂંટણે સંતોષ થાય, અને પછી પુષ્ટિ એટલે કે શક્તિ મળે. પેટ ખાલી હોય તમે પીધો, જેમ જેમ તમે પીતા જાઓ એમ એમ તમને શક્તિનો અનુભવ થાય. એવી રીતે આપણને આધ્યાત્મિક સંતોષ અને આધ્યાત્મિક શક્તિની પ્રાપ્તિ થાય છે. एको शास्त्रम देव की पुत्र गीतम, एको देवो देव की पुत्र एव, एको मंत्रस्तस्य नामानि यानि, कर्मापि एकम तस्य देवस्य सेवा. તો અત્યારે બધા એવું કહે છે કે આ બધા વિશ્વ યુદ્ધ થાય એવું છે અને ચારે બાજુ કોઈ ને કોઈ દેશ બીજા દેશ જોડે લડી રહ્યો છે, તો શું કરવું જોઈએ? તો એના ઉપાય તરીકે કહે છે કે એક જ શાસ્ત્ર હોવું જોઈએ કે જે બધા જ પ્રકારના લોકોને આવરી લે, બધા જ ધર્મોને આવરી લે. તો એ કહ્યું છે ભગવદ્ ગીતા કે એક જ ભગવાન જે છે એમાં બધાએ માનવું જોઈએ. એનો મતલબ એવું નથી કે સંકીર્ણ થવાનું છે, પણ જેને કહેવાય કે એક વિશ્વ બંધુત્વની ભાવના ત્યારે આવે કે જ્યારે બધા સમજે કે ભગવાન એક જ છે. અને કોણ છે? તો કે એમના નામ સાથે છે, દેવકી પુત્ર, રાઈટ, શ્રી કૃષ્ણ. અને એક જ મંત્ર. તો એ મંત્ર શું છે? તો કે ભગવાનનો જે પ્રિય મંત્ર ભગવાન પોતે જે આપ્યો છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ જે છે એ ભગવદ્ ગીતા વિશેની, મહાત્મા વિશેની થોડી જાણકારી હતી. તમને બધાને વિનંતી છે કે તમે જ્યાં પણ હો ત્યાં આગળ એક આ સંકલ્પ લો. સંકલ્પ લેવાથી શક્તિ આવે છે. ભગવાન આશીર્વાદ આપે છે કે જે કોઈ પણ વ્યક્તિ સંકલ્પ લે છે, ભગવાન એમાં બળ પૂરે છે કે આને સંકલ્પ લીધો છે તો એનો સંકલ્પ પૂરો થઈ શકે. કારણ કે આ જે કોર્સ છે એ કોર્સમાં 18 દિવસ સુધી હાજરી આપવાની છે અને તેથી આપણે એનો પૂરેપૂરો લાભ ઉઠાવી શકીએ. તો હું બોલીશ અને અમરીશ પ્રભુ તમે રિપીટ કરી શકશો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા પ્રભુજી. ચાલો, તમારે અનમ્યુટ કર્યા વગર બીજા બધાએ બોલવાનું છે. હું અને અમરીશ પ્રભુ બોલીશું, રાઈટ? ચાલો. હું શ્રી રાધા ગોવિંદા અને શીલા પ્રભુપાદના આશીર્વાદ સાથે, હું શ્રી રાધા ગોવિંદા અને શ્રીલા પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઉં છું કે હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં શ્રદ્ધાપૂર્વક હાજરી આપીશ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે, કૃષ્ણ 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 હરે હરે, રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ધન્યવાદ. સો બહુ સરસ. ઓકે, દિગ્નેશ કે ત્રિવેદીજી ગોતા અમદાવાદથી અને પૃથ્વીરાજ દેસર તાલુકા વડોદરાથી. ઓકે પૃથ્વીરાજજી, વેલકમ. હવે કોર્સ વિશેની થોડીક માહિતી એવી છે કે કોર્સ જે છે એ ઓનલાઈન ચાલે છે, આપણો ઝૂમ પર ચાલે છે. અને કોર્સના 3 ભાગ છે. સૌથી પહેલો, જે કોઈ પણ અધ્યાય, રોજ જે એક અધ્યાય ચાલે તો એ અધ્યાયના શ્લોક પઠન થાય, શ્લોક અને અનુવાદ. અને એ પઠન જે છે કોઈ પણ એક આપણા જે જૂની બેચના પાર્ટિસિપન્ટ્સ હોય એ આવીને શ્લોકાનું પઠન, દાખલા તરીકે આજે દીપ્તિ પરમાર માતાજીએ શ્લોક વાંચ્યા, રાઈટ, અદ્ભુત શ્લોકોનું પઠન થયું. અને નૈયા દવે માતાજીએ એના અનુવાદ વાંચ્યા. તો એ રીતે કોમ્બિનેશનમાં કોઈને કોઈ પ્રભુજી માતાજી છે સેવા આપતા હોય છે. તો એ 7:30 વાગે ચાલુ થાય છે. પણ જે મોટા અધ્યાય હોય, દાખલા તરીકે કાલે મોટો અધ્યાય છે તો એ 7:15 ચાલુ થઈ જાય. અને 7:15 થી લઈને કે 7:30 થી લઈને 8:05 કે ત્યાં સુધીના એ શ્લોક અને એનું પૂરું થાય છે. ખરેખર દરેક અધ્યાયને સાંભળવાનું એટલું બધું મહત્વ છે. ખાલી એક અધ્યાય, 18મા અધ્યાયનો એક વ્યક્તિ 5 શ્લોકનો પાઠ જે છે રેગ્યુલર કરતો હતો અને he was immediately made the king of heaven. એટલે આ બધું જે છે પદ્મ પુરાણમાં આપેલું છે. પદ્મ પુરાણમાં દરેક અધ્યાય વિશે આખું ચેપ્ટર આપેલું છે કે એના મહાત્મા વિશે, કે દરેક અધ્યાયનું શું મહાત્મા છે, એટલું બધું એનો ફાયદો છે. એટલે આ સ્પિરિચ્યુઅલ સાયન્સ છે ને, એનું કેલ્ક્યુલેશન હજી પણ સમજમાં આવે એવું નથી, પણ એઝ વી ટ્રાય સ્લોલી વી કેન અન્ડરસ્ટેન્ડ મોર એન્ડ મોર. એટલે ધીરે ધીરે પ્રયત્ન કરવાનો. બીજું, તમારે 3 વસ્તુ લઈને આવવાની છે: ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય. બરાબર છે? એ બહુ જરૂરી છે. ઉત્સાહ એટલા માટે કે દરરોજ કંઈક નવો અધ્યાય છે. નિશ્ચય તો કે ના, મારે રોજે
પરફેક્ટ 1 કલાક આપવો છે અને 18 દિવસ સુધી આપવો છે. અને ધૈર્ય એટલા માટે કે ક્યારેક કંઈક ન સમજાય અથવા તો ક્યારેક એમ લાગે કે કેમ ટેસ્ટ ડેવલપ નથી થતો, તો વી હેવ ટુ વેઇટ ફોર ધેટ, રાઈટ. તો એટલા માટે આ 3 વસ્તુની જરૂર છે. બીજું કે 1 કલાકના આજે ક્લાસ પછી પ્રશ્ન જવાબ હશે, તો તમે પ્રશ્ન જવાબ પૂછી શકો છો, પ્રશ્નો પૂછી શકો છો અને જવાબ મળી શકે છે. અને ક્લાસ પૂરો થાય પછી તમે ક્વિઝ એટેન્ડ કરી શકો છો. તો એ ક્વિઝ જે છે એ ઓનલાઈન છે અને આપણે અમરીશ પ્રભુ જે છે એ તમને મે બી 1-2 દિવસમાં સુવ્યવસ્થિત રીતે સમજાવશે કેવી રીતે એમાં લોગિન કરવું અને કેવી રીતે કરવું. તો આ રીતની અમારી વ્યવસ્થા હોય છે. 18 દિવસના તમે 18 ક્વિઝ પૂરી કરો પછી તમને સરસ મજાનું એક સર્ટિફિકેટ મળે છે ઇસ્કોન શ્રી રાધા ગોવિંદના મંદિર તરફથી. આખા વિશ્વમાં જેને કહેવાય કે તમે પરિચિત છે એવું. અને અત્યાર સુધી તમે ઘણા બધા ભૌતિક સર્ટિફિકેટ લીધા હશે, આ એક આધ્યાત્મિક સર્ટિફિકેટ લેવું પણ જોઈએ તમારે. તો આ રીતે છે. પછી લેવલ 1 પૂરું થાય પછી ફરીથી લેવલ 1 અથવા લેવલ 2 પણ કરી શકો છો તમે. વ્યવસ્થા કેવી રીતની છે, તો તમને બધાને એક સરસ વોટ્સએપના ગ્રુપમાં કનેક્ટ કરવામાં આવ્યા છે, રાઈટ. તો એ વોટ્સએપના ગ્રુપમાં અમરીશ પટેલ પ્રભુ છે, એ એડમિન છે, અને બીજા પણ એડમિન છે. અને આખો આ જે કોર્સ છે એ 12 ભાષાઓમાં ચાલે છે અને 3 અલગ અલગ વય ગ્રુપમાં ચાલે છે. એક એડલ્ટ્સ એટલે કે વયસ્કો માટે, બીજું યુથ એટલે કે યુવાનો માટે, અને ત્રીજું કિડ્સ એટલે કે બાળકો માટે. અત્યારે 8 વાગ્યાના ટાઈમે ગુજરાતીમાં 3 ક્લાસ ચાલે છે, યુવાનોના, બાળકોના અને વયસ્કોના. તો તમને બધાને વિનંતી છે કે તમારા ઘરમાં પણ યુવાનો કે બાળકો હોય તો એમને જરૂર રજીસ્ટર કરાવો. હજી પણ રજીસ્ટ્રેશન આ બેચનું ચાલુ છે અને તમે એનો લાભ લઈ શકો છો. બીજી વાત કે વોટ્સએપ ગ્રુપમાં જે નંબર છે એની તમારે કોન્ફિડેન્શિયાલિટી રાખવાની છે. પર્સનલ મેસેજીસ કે બિઝનેસ માટે ઉપયોગ નથી કરવાનો. ત્રીજી વાત કે અહીંયા ઘણા બધા લોકો જે છે સ્વયંસેવકો છે. દિવસના રોજે 100 થી વધારે ક્લાસ ચાલે છે, 550 થી વધારે વોલેન્ટિયર્સ સ્વયંસેવકો બધા જ પોતપોતાની રીતે સેવા આપે છે. તો એ રીતે અહીંયા જોડાયેલા છે. હવે હું મારો ટૂંકમાં પરિચય આપી દઉં. મારું નામ ધર્મેશ રાવલ છે અને મારું ઇનિશિએટેડ નેમ એટલે કે જ્યારે દીક્ષા લીધી ત્યારે મને મારા ગુરુ મહારાજ, જેમનો તમે ફોટો જોયો હમણાં, એમને મને નામ આપ્યું છે ધર્મેશ્વર કૃષ્ણદાસ. હું હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી ગુરુ મહારાજનો શિષ્ય છું અને બાય ક્વોલિફિકેશન હું એક મિકેનિકલ એન્જિનિયર છું અને ભારતીય બહુરાષ્ટ્રીય કંપની, ઇન્ડિયન મલ્ટીનેશનલ કંપનીમાં હું સિનિયર ડેપ્યુટી જનરલ મેનેજર તરીકે ફરજ બજાવું છું અને વડોદરામાં રહું છું. અને આ કોર્સ સાથે મેં તમને કીધું એમ લગભગ 5 વર્ષથી સંકળાયેલો છું ઇસ્કોન નંતુર સાથે. અને તમારા બધાને ભગવદ્ ગીતા વિશે જણાવવા માટે હું ખૂબ જ ઉત્સાહિત છું. મારી સાથે જે મારા એડમિન્સ છે, જેવી રીતે અમે બધા એક સ્વયંસેવક છીએ, તો મારી સાથે જે જોડાયેલા છે એમનું નામ છે અમરીશ પટેલ પ્રભુ. અમરીશ પટેલ પ્રભુને વિનંતી છે કે એમનો પરિચય આપે. હરે કૃષ્ણ સર્વને. મારું નામ અમરીશ પટેલ છે. હું લગભગ દરેક ગ્રુપમાં અત્યારે કોસ્ટ એડમિનની સેવા આપી રહ્યો છું. એટલે તમારે કોઈ પણ ક્વિઝ રિલેટેડ છે કે ટેકનિકલ પ્રોબ્લેમ હોય, ઝૂમ લિંક બાબતે છે, તો મારો બેઝિક તમે કોન્ટેક્ટ કરી શકો છો. ગ્રુપની અંદર જે કંઈ મેસેજ આવે છે મારા તરફથી જ આવે છે, એટલે તમે એ નંબર પર તમે મેસેજ પણ કરી શકો છો, કોલ પણ કરી શકો છો. હું પોતે MR છું, મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ, ક્રોમ્સન ફાર્મા છે, અને આણંદ હેડક્વાર્ટરમાં વર્કિંગ કરું છું. અને સાથે સાથે લગભગ 1 વર્ષથી આની અંદર આ રીતે કોસ્ટ એડમિનની સેવા આપી રહ્યો છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ. અમરીશ પ્રભુ જે છે આપણે જે ગુજરાતી ભાષાનું જે અમારું વોલેન્ટિયર ને એડમિન ગ્રુપ છે એમાં રિસન્ટલી એમને એઝ અ લીડ એડમિન તરીકેનો પણ ચાર્જ લીધેલો છે. સો એઝ હી સેડ કે ઘણા બધા જગ્યાએ આ રીતે સેવાઓ આપી રહ્યા છે અને 24 અત્યારે એક સાથે 3 ક્લાસ ચાલુ જ છે. 2માં લાઈવ મારા થ્રુ છે, 1માં તમે લાઈવ કરો છો. વેરી ગુડ. 24/7. તો તમને કાંઈ પણ તકલીફ હોય તો તમને સેવા મળશે. બેલા માતાજી, હરે કૃષ્ણ. ઓકે. હરે કૃષ્ણ પ્રભુજી. હા, તમારો પરિચય આપશો. કોહોસ્ટ છે અમારા. હા, મારું નામ બેલા શાહ છે, કઠલાલમાં રહું છું અને ફેબ્રુઆરીથી મેં લેવલ 1 જોઈન કર્યું, તો અત્યાર સુધી મારું કન્ટિન્યુ ચાલુ જ છે
અને હું ગવર્મેન્ટ ટીચર છું, મેથ્સ લઉં છું 6 થી 8 માં. બહુ સરસ, ધન્યવાદ માતાજી. સો બેલા માતાજી જે છે એ આ રીતે સેવા આપી રહ્યા છે અને આ રીતે અમારું એક બહુ સરસ ગ્રુપ બન્યું છે, એક પરિવાર છે જેને કહેવાય ઓનલાઈન પરિવાર. અને બહુ ઓછી વાર અમે મળ્યા છીએ. હમણાં જે નામાનિષ્ઠા પ્રભુ છે ગુજરાત વિઝિટમાં આવ્યા હતા ત્યારે અમને પર્સનલી મળવાનો મોકો મળ્યો અમુક લોકોને. સો વી આર સો હેપી ટુ બી કનેક્ટેડ યુ નો. અને અત્યારે એડલ્ટ્સમાં 4 ક્લાસ ચાલે છે, સવારે 6 વાગે, 8 વાગે, બપોરે 4 વાગે અને સાંજે 8 વાગે. સવારે રોજે 7 વાગે આ જ લિંક પર ભાગવતમ ક્લાસ પણ ચાલે છે. તો આ રીતે આપણી અને લેવલ 2 ના ક્લાસ મંગળવારે અને બુધવારે સાંજે 8 વાગે ચાલે છે. લેવલ 3 જે છે રિસન્ટલી પૂરું થયું છે. સો આ રીતે બધા ક્લાસીસ. અને લેવલ 4 એટલે કે ભક્તિ શાસ્ત્રી રવિવારે સાંજે 5 થી 7 ચાલે છે. સો મેની ક્લાસીસ, ઓલ ફ્રી ઓફ કોસ્ટ. કારણ કે ભગવાન પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ સાથે ચર્ચા થઈ હતી જ્યારે અમે 2.5 વર્ષ પહેલા ક્લાસ ચાલુ કરતા હતા કે આપણે કઈ ફી રાખવી જોઈએ તો લોકોને સેન્સિટિવિટી રહે. તો કે નહીં, ભગવાને હવા કેમ ફ્રી રાખી છે, ભગવાને પાણી કેમ ફ્રી રાખ્યું છે, રાઈટ? બેઝિક નીડ્સ છે બધી ફ્રી છે, તો સ્પિરિચ્યુઅલિટી ઇઝ અ બેઝિક નીડ, તો એ પણ ફ્રી ઓફ કોસ્ટ રાખેલો છે. અને ખરેખર આગળ તમે જેમ જેમ જાઓ તમને એમને રિયલાઇઝેશન થાય કે રિયલી આ બહુ જ અદ્ભુત છે. આઈ વિલ રિક્વેસ્ટ કોઈ જૂના પાર્ટિસિપન્ટને કે એમનો ફીડબેક આપે કે કેવી રીતે આ તેમના જીવનમાં મહત્વનો કોર્સ છે, વારે વારે એવરી ટાઈમ કરે છે અને બીજાને પણ પ્રેરણા મળી રહે, રાઈટ? તો કોઈ જૂના પાર્ટિસિપન્ટમાંથી એનીબડી હુ વોન્ટ ટુ શેર? પ્રભુજી હું કહું? યસ માતાજી, કોણ તમારું નામ? નમ્રતા. બોલો નમ્રતાજી. પ્રભુજી હું માર્ચ થી જોડાયેલી છું અહીંયા અને હું રિપીટેડલી ક્લાસ ભરું છું અને એનાથી મને બહુ જ ફાયદો થયો છે. મને ખ્યાલ આવ્યો છે અત્યાર સુધી હું ભગવાનને શોધતી હતી કે કયા ભગવાન છે, અલગ અલગ ભગવાનને શોધતી હતી કે જેમાં હું આમ ડૂબી શકું અંદર. પણ મને હવે સાચો રસ્તો મળ્યો છે કે એક જ ભગવાન છે અને શ્રી કૃષ્ણ એ જ પરમ પૂજ્ય અને પરમેશ્વર છે. એટલે હવે હું આ માર્ગ છોડવા જ નથી માંગતી અને હું રેગ્યુલર હવે આમાં છું અને રોજ 16 માળા કરું છું અને મને આમાં ખૂબ જ આનંદ આવે છે. આ ક્લાસ મને છોડવાનું મન જ નથી થતું. કન્ટિન્યુઅસ હું આમાં રોજ નવું જાણવા મળે છે પ્રભુજી. ખૂબ આનંદ થાય છે. ધન્યવાદ માતાજી. યસ, થેન્ક યુ. સો હુ એલ્સ? યસ, હેતલબેન મિસ્ત્રી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુજી, હું આ 16મી વખત જોડાયો છું. હરી બોલ. ઓગસ્ટ 21 થી કન્ટિન્યુઅસ એમને છે. ગમે તેવા અડચણો પણ આવી છે પણ ક્લાસ ભરવામાં કોઈ તકલીફ પડી નથી. અત્યારે કૃષ્ણજીએ એક પરીક્ષા કરી છે પણ ક્લાસ ભરવામાં કોઈ મુશ્કેલી નથી પડતી. ગમે ત્યારે રસ્તો નીકળી જાય છે અને એકદમ એમ કે આપણને સ્થિરતા આવી જાય છે મનની અને વારંવાર ભરવાનું મન થાય છે. એટલે આ 16મી વખત છે મારું. હરી બોલ, બહુ સરસ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. યસ, હરે કૃષ્ણ. એક જ બોલવું છે. હા માતાજી બોલો. આપ માતાજી આપ બોલો. હા બોલું. હા હા માતાજી. એટલે એકચ્યુઅલી તો હું આમ સ્વાધ્યાયી છું જૂના વખતની, એકદમ 40 વર્ષથી. પણ પછી આમાં મને મારે વહુ છે ને એને મને જોડી આપ્યો હરે કૃષ્ણ રામ. તો એ મને બહુ જ ગમે છે. પણ એમ થાય કે મનુષ્ય અવતારમાં જ આ બધું થઈ શકે ને, કે ગાય ને ભેંસ ને બકરી થોડું વાંચી શકે ગીતા, એ ના વાંચી શકે. આપણે મનુષ્ય યોનિમાં જ વાંચી શકીએ. એમાં સ્ત્રી તો ઉત્કૃષ્ટ કલાકૃતિ છે ભગવાનની. પુરુષ પછી ભગવાને સ્ત્રીને બનાવીને હાથ ધોઈ નાખ્યા, જે કઈ બનાવ્યું નથી. તો આપણે સ્ત્રીઓએ તો ખાસ કરવું જોઈએ. અને આમાં મને એટલો આનંદ આવે છે ને કે બધા મારા ડાઉટ હતા ગીતા વિશે બધા ક્લિયર થઈ ગયા. અને હું બી આ 5મો છઠ્ઠો ક્લાસ ભરું છું. મને બહુ જ ગમે છે. ભાગવતમ બી ભરું છું. આપણે કેટલા નસીબદાર કે 18,000 શ્લોક આપણને બોલવા મળશે. બાકી 18,000 શ્લોક આપણે થોડા બોલી શકીએ. એક શ્લોક પારાયણ બધું સાંભળવાનું અને સમજ પણ પડી જાય બધી. ને ભાગવતમ તો કરવું જ જોઈએ. ભાગવતમ કર્યા વગર મનુષ્યનો ઉદ્ધાર જ નથી. બીજા જન્મે લેવું પડે. પણ મરી જાય ત્યારે ભાગવતમ કરેલું હોય ને તો જ એનો ઉદ્ધાર થાય, ને તો જ એને મોક્ષ કે મળે, બધું મળે. તે બહુ સરસ છે આપણી પ્રવૃત્તિ ઇસ્કોનની, બહુ સરસ છે. થેન્ક યુ વેરી મચ. ઘણા બધા પાર્ટિસિપન્ટ્સ નો હેન્ડ રેઝ, મે બી વન ઓનલી વી કેન ટેક. હેતલ હરે કૃષ્ણ પ્રભુજી. યસ, હરે કૃષ્ણ પ્રભુજી. હરે હવે હું બોલી લઉં પછી પ્રભુજીને. પ્લીઝ. પ્રભુજી, જ્યારે ફર્સ્ટ ટાઈમ બેચમાં જોડાઈ ત્યારે શરૂઆતમાં તો મને
પહેલી બેચમાં તો એટલું બધું કઈ ભગવદ્ ગીતા સમજણ ના પડી, પણ બીજી, ત્રીજી, ચોથી અને ભાગવતમમાં પણ તમારી સાથે જોડાયા પછી આખું વિશ્વ જ અલગ થઈ ગયું હોય ને બહારની દુનિયા કરતા, એ રીતે લાગે છે. ને શરૂઆતમાં 1 માળા 2 માળા કરવી મારા માટે અઘરી હતી, પણ હવે હું સવારમાં 4:30 ઉઠી જાઉં છું અને બને તો 16 માળા પૂરી જ કરું છું, જો કોઈ પ્રોબ્લેમ ના આવે તો. એની કૃપા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, પરેશ કુમાર પ્રભુ, વેરી શોર્ટ પ્લીઝ. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. પ્રણામ. મારું નામ પરેશ શાહ છે, હું સુરત થી બોલું છું. મારો આ 15મો બેચ છે. હા, ગયા સપ્ટેમ્બર 21 થી મેં જોઈન કરેલો છે. ગીતા શ્રવણ કરવાથી જિંદગીમાં એટલો મોટા ફાયદાઓ થાય છે. પ્રભુજીએ પહેલી જ ફેરી સપ્ટેમ્બરમાં કીધેલું ને એ ત્યારથી જ ફાયદાઓ જણાતા આવ્યા. અને પહેલામાં પહેલો ફાયદો તો એ છે કે જે મારો સ્વભાવ હતો એ સ્વભાવમાં એટલો બધો ફરક પડી ગયો છે, એટલો શાંત થઈ ગયો છે. અને આપણી રોજબરોજની જિંદગીમાં જે ઉતાર ચઢાવ, જે પ્રોબ્લેમો આવે છે એમાં પણ આપણું મગજ જે છે તે એકદમ ગરમ થઈ જતું હતું, ઝંઝાવાત જેવું લાગતું હતું. હવે એકદમ શાંતિથી ગીતાને ધ્યાનમાં લઈને એના ઉકેલો પણ એનામાંથી જ મળી રહ્યા છે. અને સર્વેને એક જ કહું છું કે આ એક મનુષ્ય અવતાર એવો છે કે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, દુઃખ, દોષાનું દર્શનમ, આમાંથી મુક્તિ મેળવવી હોય, ગોલોક વૃંદાવન ધામમાં જવું હોય તો ગીતામાં ને ભાગવતમમાં જે બતાવેલું છે એ માર્ગે જો આપણે ચાલીશું તો અવશ્ય આપણે ગોલોક વૃંદાવન ધામમાં જઈશું. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો. તો તમે જોઈ લીધું છે, ટેસ્ટિમોની છે લાઈવ. આપણે કોઈને પ્રી પ્લાન કાંઈ જ નથી, આપણે સામાન્ય રીતે વિનંતી કરી અને બધાએ બોલ્યા છે. અને મેં ચેટબોક્સમાં પણ જોયું, શોભા માતાજી પણ લખી છે. તો બહુ સરસ છે. લેટેસ્ટ સ્ટાર્ટ. આજનો અધ્યાય, પહેલો અધ્યાય જરા એક રીતે જોવા જાવ તો આખા ગીતાની ભૂમિકા પૂરી પાડે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ કરજો. પ્રભુ. હરે કૃષ્ણ. ઓકે, તો હરે કૃષ્ણ. એક વાત કેવી હતી મને. હરે કૃષ્ણ. ભાગવતમનો બીજો ટાઈમ છે ખરો? માતાજી કે સેપરેટલી જરા ચર્ચા કરીશું. એઝ ઓફ નાઉ ઇટ ઇઝ નોટ ધેર. ઓકે, યસ, થેન્ક યુ ફોર જોઈનિંગ. ઘણા ટાઈમ પછી તમને જોઈ રહ્યો છું, સો વેલકમ. ઓકે. ઓમ અજ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી રાધા ગોવિંદા કી જય. ચાલો, લેટ અસ સ્ટાર્ટ. ભગવદ્ ગીતા શિલા પ્રભુપાદના જે એમને જે ભગવદ્ ગીતા યથારૂપ આપી છે એના ઉપરથી આપણે આ ચર્ચા કરવાની છે. તો પહેલા અધ્યાયના મુખ્ય જે 5 ભાગ છે, કોઈ પણ વસ્તુને સમજવી હોય તો નાના ભાગ કરી દઈએ તો સમજવી ઈઝી પડે. તો જે પહેલો અધ્યાય જે છે એનું નામ છે યુદ્ધ ભૂમિ પર સૈન્યનું અવલોકન. અરે આ કેવું? આ તો કઈ આધ્યાત્મિક ગ્રંથ છે ને યુદ્ધ ભૂમિની વાત ચાલે છે. હા, સૌથી વધુ જેને કહેવાય ને કે એકદમ આશ્ચર્યજનક વાત હોય ને તો આ એવું છે કે જ્ઞાન લેવાનું આધ્યાત્મિક, અને જ્ઞાન જ્યાં આગળ મળવાનું છે એ જગ્યા કોઈ મોટું તપોવન કે જંગલ કે પર્વતની ટોચ કે નદીનો કિનારો, એવી કોઈ કુદરતી જગ્યા નથી. કેવી જગ્યા છે જ્યાં આગળ મારી કાપા કાપી, જીવન મૃત્યુ, આ બધાનો સંઘર્ષ ચાલી રહ્યો છે. ક્ષણે ક્ષણે એમ લાગે કે કોણ જીવશે ને કોણ મરશે એની કોઈ જ જેને કહેવાય કે ખબર નથી. હા, એટલી ખતરનાક જગ્યા છે અને એટલા માટે જ એની ઉપયોગિતા વધારે છે. દરેક વ્યક્તિને આજે એવું લાગે છે કે મારા જીવનમાં જે સંઘર્ષ છે ને એ બહુ જ અઘરો છે. ગ્રાસ ઇઝ ઓલવેઝ ગ્રીન ઓન અધર સાઇડ ઓફ ધ કોર્ટ. એટલે બીજાની પાસે હજી શાંતિ છે, એને સુખ છે, એને સારું છે, પણ મારે નથી. પણ આ જે ભગવદ્ ગીતા જે છે એવી જગ્યાએ બોલાવી છે, એવી સિચ્યુએશનમાં બોલાવી છે કે જો યુદ્ધમાં જ્યાં આગળ મનુષ્યને પોતાને એક ક્ષણ પછી જીવવાનો છે કે નહીં એ ખબર નથી, એને પણ જો એ લાભકારી હોય તો આપણને તો ચોક્કસ લાભકારી હોય. તો 5 ભાગ છે. પહેલા ભાગમાં આ યુદ્ધના જનેતા, કે આ યુદ્ધ જેમના કારણે, જેમને ઈચ્છા કરી અને જેમના કારણે આ યુદ્ધ લડાય છે, એ યુદ્ધના જનેતા એવા ધૃતરાષ્ટ્રના પ્રશ્નથી એની શરૂઆત થાય છે. પછી એમનો પુત્ર એવો દુર્યોધન જે છે એ પોતાના ભયનું વર્ણન કરે છે. અને પછી
જેવી રીતે પેલા યુદ્ધ થતા પેલા બ્યુગલ ફૂંકાય ને સામ સામે, એવી રીતે અદ્ભુત શંખનાદ થાય છે. આ બધું વૈદિક સમય છે ને, એટલે એ સમયે શંખ જે છે એકદમ અદ્ભુત રીતે ઉપયોગમાં આવતા હતા. અને એ છે ત્રીજો ભાગ. ચોથું છે કે આપણા બધાના હીરો અને ભગવદ્ ગીતાના, જેને કહેવાય કે ભગવદ્ ગીતા રૂપી ગંગાને આ ધરાતલ પર લાવવા વાળા એવા અર્જુનજી જે છે, એમનું નિરીક્ષણ, ઓબ્ઝર્વેશન છે. અને પછી અર્જુનજી છેલ્લે ન લડવાના કારણો આપે છે કે મારે નથી લડવું, રાઈટ. યુદ્ધની તો તમને બધાને ખબર છે. મહાભારત એ સિરિયલ ઘણા બધા લોકોએ જોઈ હશે. જો ના જોઈ હોય તો તમને બધાને ટૂંકમાં કહી દઉં કે મહાભારત એ અત્યાર સુધી લડાયેલું વિશ્વનું સૌથી ભયાનક યુદ્ધ છે. આપણને ઘણા બધા લોકો એવું કે આ તો બધું પોકળ છે, કલ્પના છે. ના, એવું નથી. આ એકદમ સાચું થયેલું યુદ્ધ છે. જેમ જેમ આપણે શાસ્ત્રોનું અધ્યયન કરીએ ને, આપણને શાસ્ત્ર ચક્ષુ વિકસે, અને શાસ્ત્ર ચક્ષુ વાળા દ્વારા આપણને વિશ્વાસ આવે કે નહીં, ધીસ ઇઝ અ ફેક્ટ, ધીસ ઇઝ નોટ માઇથોલોજી. અંગ્રેજો જે છે એમને માઇથોલોજી કહેતા, રાઈટ, કારણ કે એમને એમાં ખબર ન પડે ને. પણ આપણા તો આ શાસ્ત્રોમાં અદ્ભુત જ્ઞાન છે, અને ખરેખર આ લડાયેલી છે યુદ્ધ. 64 કરોડ લોકોનું જેમાં મૃત્યુ થયું હતું. અત્યાર સુધી કોઈ એવું વિશ્વયુદ્ધ નથી થયું, કોઈ મોટી એવી લડાઈ નથી થઈ કે જેમાં આટલા બધા લોકોની ખુવારી થઈ હોય. 64 કરોડ, 64 crores, કેન યુ બિલીવ, રાઈટ. અને 18 દિવસ સુધી ચાલ્યું હતું આ યુદ્ધ. અને આ યુદ્ધ જે છે એ ન કેવળ ભારતમાં પણ સમગ્ર વિશ્વમાં પાંડવોની સત્તાને સ્થાપિત કરે છે. અને પાંડવો અને કૌરવો કોણ હતા? તો કાકા કાકાના દીકરા હતા, રાઈટ. અને પાંડવો જે છે એ સત્ય અને ધર્મના પક્ષે હતા. ભગવાન શ્રી કૃષ્ણ જે છે એમના ભક્ત અને એમના માર્ગદર્શનમાં જીવતા હતા. કૌરવો જે છે સામે પક્ષે એ અનીતિથી રાજ્ય પચાવી પાડ્યું હતું અને એને છોડવા માંગતા ન હતા. અને એ વખતે જે આ વર્ણ અને આશ્રમની વ્યવસ્થા હતી એ એટલી બધી સુદૃઢ હતી કે એમને એ રીતે ટ્રેનિંગ આપવામાં આવતી હતી. તો ક્ષત્રિય હોય એ ભિક્ષા માગીને ન જીવી શકે. ક્ષત્રિય જે હોય એ મેનેજમેન્ટ, એડમિનિસ્ટ્રેશન, રાઈટ, આ બધામાં પાવરફુલ હોય, એટલે રાજ્ય કરી શકે, વહીવટ કરી શકે. તો પાંડવો જે છે એ ક્ષત્રિય હોવાના કારણે એમના માટે બીજું કાંઈ શક્ય ન હતું કરવાનું. એટલે કૃષ્ણજી જે છે આ આવડું મોટું યુદ્ધ ન થાય એના માટે બધા પ્રયત્ન કરે છે. અને ત્યાં સુધી એ દુર્યોધનને કહે છે કે તું માત્ર 5 ગામ આપી દે તો પણ પાંડવો તને સ્વીકારી લેશે, તારી પાસે લડવા નહીં આવે. પણ દુર્યોધન જે છે એ માનતો નથી, અને એના કારણે આ મહાન યુદ્ધની શરૂઆત થાય છે. કૌરવો જે કે શાસન પક્ષમાં હતા, અને એ વખતે એવું હતું કે આખા વિશ્વમાં એક જ રાજ્ય, એક જ સમ્રાટ. ભલે રાજાઓ ઘણા બધા હોય, નાના નાના એરિયાના, નાના નાના દેશોના, પણ સમ્રાટ એક જ. આખી પૃથ્વી ઉપર એક જ ઝંડા તળે શાસન ચાલતું. અને હસ્તિનાપુર, હસ્તિનાપુરનો જે રાજા હતા એ વખતે દુર્યોધન હતો. અને એકચ્યુઅલી ધૃતરાષ્ટ્ર, પણ એનો પુત્ર પ્રિન્સ જે છે રાજકુમાર એ દુર્યોધન. અને એ 11 અક્ષોણી સેના લઈને આવે છે. 1 અક્ષોણી એટલે કેટલા? તો એ આપણે લેવલ 2માં જોઈએ છે, રાઈટ. અત્યારે ખાલી તમારી જાણ માટે કે અમુક સંખ્યામાં ઘોડા, અમુક સંખ્યામાં પાયદળ, અમુક સંખ્યામાં હાથી, અમુક સંખ્યામાં રથ. તો આ રીતે જે બધું એકઠું થઈને 1 અક્ષોણી બને. તો એવી 11 અક્ષોણી સેના કૌરવો લઈને આવ્યા હતા. અને સામે પક્ષે પાંડવો જે છે 7 અક્ષોણી સેના લઈને આવ્યા હતા. કારણ કે પાંડવો સત્તામાં નહોતા. મોટે ભાગે સત્તામાં હોય અને સમર્થન વધારે હોય. તો આ યુદ્ધમાં 2 બાજુએ જે સેનાઓ ગોઠવાઈ ગઈ છે, અને 3 અલગ અલગ લોકો જે છે એને જોઈને એમને અલગ અલગ પ્રતિક્રિયાઓ આવે છે. એક છે ધૃતરાષ્ટ્ર, બીજા છે અર્જુન, અને ત્રીજા છે દુર્યોધન. તો આ મુખ્ય આ અધ્યાયનો પ્રવાહ છે. ચાલો આપણે જોઈએ. ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. સંસ્કૃતમાં બહુ સમજ નહીં પડે તો ચિંતા નહીં કરવાની, ઇટ્સ ઓલ રાઈટ. આપણે ગુજરાતી છે જ એની પાછળ સમજૂતી. તો આ જે યુદ્ધ થયું, ધૃતરાષ્ટ્ર જે હતા એ આંધળા હતા, જન્મથી આંધળા હતા. તો એમને જાણવું હતું કે યુદ્ધભૂમિમાં શું ચાલે છે. દાખલા તરીકે અત્યારે કોઈ સમજો કે ફીફા વર્લ્ડ કપની ફૂટબોલની મેચ રમાઈ રહી હોય,
અથવા તો ક્રિકેટ T20નો વર્લ્ડ કપ રમાઈ રહ્યો હોય, તો દરેક લોકો જેને થોડી ઘણી પણ એમાં રસ હોય એ લોકો લાઈવ સ્કોર કે લાઈવ મેચ જોવા માંગતા હોય ને, એવી રીતે ધૃતરાષ્ટ્ર જે છે એને આ યુદ્ધ વિશે એકદમ જેને કહેવાય ને કે લાઈવ જોવાની ઈચ્છા હતી. તો એ વખતે તો ટીવી તો હતું નહીં, તો શું કર્યું? તો એ વખતે દિવ્ય દ્રષ્ટિ આપવામાં આવી. એમના જે મંત્રી છે સંજય, એને મહર્ષિ વેદવ્યાસ કે જે ભગવાનનો અવતાર છે, એમને એ સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી. દિવ્ય દ્રષ્ટિ એટલે શું? દિવ્ય દ્રષ્ટિમાં શું શું આવે? ચાલો આગળની બેચના પાર્ટિસિપન્ટને પ્રશ્ન. દિવ્ય દ્રષ્ટિ એટલે એમાં શું શું થઈ શકે દિવ્ય દ્રષ્ટિથી? આપણે દ્રષ્ટિ એટલે સમજીએ કે જોઈ શકાય, પણ દિવ્ય દ્રષ્ટિ એટલે શું? યસ અમરીશ પ્રભુ બોલો. 10D 4D 5D બધું એમાં આવી ગયું. એની અંદર અનુભૂતિ પણ આવી શકે છે. હરી બોલ. અને બીજાના મનના ભાવ પણ જાણી શકે છે. હરી બોલ. સરસ, ધન્યવાદ. યસ શોભા માતાજી, તમારે એડ કરવાનું છે. બસ આ જ કહેવાનું હતું કે અનુભૂતિ પણ એમાં આવી શકે. દિવ્ય દ્રષ્ટિમાં ખાલી જોઈ શકાય એમ ના હોય, અનુભૂતિ પણ આવી શકે. બહુ સરસ, ધન્યવાદ. તો આપણે ટીવી જોતા હોઈએ તો દાખલા તરીકે ક્રિકેટ હોય તો પેલો બોલને મારે તો ઠાક દઈને અવાજ બી આવે છે, રાઈટ? અથવા તો સ્ટમ્પ ઉપર બોલ વાગે તો પણ અવાજ આવે છે, રાઈટ? એટલે આપણે જોઈ શકીએ છીએ અને સાંભળી શકીએ છીએ. પણ આ દિવ્ય દ્રષ્ટિ એવી હતી કે જે અનુભવોને પણ જાણી શકે. એટલે કે દાખલા તરીકે કોઈ વ્યક્તિના મનમાં ભય વ્યાપ્યો હોય તો એ દિવ્ય દ્રષ્ટિથી જોઈ શકે કે યુદ્ધના મેદાનમાં આ વ્યક્તિના મનમાં ભય આવ્યો છે, આ વ્યક્તિ ખૂબ આનંદિત છે, રાઈટ? તો એટલે સંજયને એવી દ્રષ્ટિ આપી હતી પોતાના મંત્રીને. એટલે ધૃતરાષ્ટ્ર જે છે, જે ધૃતરાષ્ટ્ર ક્યાં બેઠા હતા? હરે કૃષ્ણ. હસ્તિનાપુરમાં, દિલ્હી અથવા હસ્તિનાપુર, રાઈટ? ત્યાં આગળ બેઠા બેઠા એ પૂછે છે કે ભાઈ ત્યાં આગળ કુરુક્ષેત્ર કે જે ધર્મક્ષેત્ર છે ત્યાં ભેગા થયેલા પાંડવો અને કૌરવો એટલે મારા અને મારા ભાઈના છોકરાઓએ શું કર્યું એવું એ પૂછે છે. તમે જુઓ એનો ભાવ કેવો છે, અને એને શંકા છે, એને ભય છે. આમ જોવા જાઓ તો બહુ સરસ આ દાખલો છે કે સારું કામ કરતા હોય તો દૂધ ઉકાળીએ, રાઈટ? તો ઓબ્વિયસલી સારું કામ કરવા જઈ રહ્યા છો અને દૂધમાંથી તમે ધીમે ધીમે પ્રોસેસ કરીને પછી માખણ છૂટું પાડો તો, અને તમે રસગુલ્લા બનાવો સમજો કે, તો શું કરવાના હોય? તો રસગુલ્લા હોય તો ખાવાના હોય, રાઈટ? જેવી રીતે તમે દૂધમાંથી પ્રોસેસ કરીને માખણ અને છાશ છૂટી પાડો છો, એવી રીતે ધૃતરાષ્ટ્રે પોતાના અને પોતાના ભાઈ પાંડવોના દીકરાને અલગ કરી નાખ્યા. અને બંને જણા ત્યાં લડવા ભેગા થયા છે તો પૂછવાની જરૂર જ નથી કે શું કામ ભેગા થયા છે. તો રસગુલ્લા મૂક્યા હોય તો શું કરવાનું હોય? તો કે ખાવાનું જ હોય. તો એ રીતે એ પૂછે છે, જે એની શંકાને બતાવે છે. તો ધૃતરાષ્ટ્ર યુદ્ધભૂમિને કેવી રીતે જોઈ રહ્યા છે? તો એમાં 3 અલગ અલગ ભાવ છે એના. એક તો એને શંકા ખૂબ છે, ડાઉટફુલ વ્યક્તિત્વ છે એનું, કે ભાઈ કુરુક્ષેત્ર જે છે એ એકચ્યુઅલી યુદ્ધનું મેદાન ઓછું અને ધર્મક્ષેત્ર વધારે છે વૈદિક સમયથી. એટલે કે લાખો વર્ષોથી જે આ કુરુક્ષેત્ર જે છે ત્યાં આગળ અનેક મહાન મુનિઓ, તપસ્વીઓ, યોગીઓ એ બધા ત્યાં આગળ આવીને તપ કરેલું છે, ત્યાં આગળ યજ્ઞો થયેલા છે. એટલે એક આખી જગ્યા છે ને એની ઇફેક્ટ જ અલગ છે. આપણે ભારતીયોને તો આ શીખવાડવું ના પડે, રાઈટ? એમાં ખાસ કરીને ગુજરાતના લોકો તે અન્ડરસ્ટેન્ડ કે વાઇબ્રેશન શું છે. તો એ કુરુક્ષેત્ર જે છે એ એકચ્યુઅલી બહુ જ પાવરફુલ રિલિજિયસ પ્લેસ છે, ધાર્મિક ક્ષેત્ર છે. એટલે ધૃતરાષ્ટ્રને શંકા જાય છે કે મારા પુત્રો તો જે છે એ અધર્મની બાજુએ છે, કારણ કે એમને રાજ્ય પચાવી પાડેલું છે. એટલે અને યુદ્ધ જ્યાં થઈ રહ્યું છે એ ધાર્મિક ક્ષેત્ર છે. હવે ધાર્મિક ક્ષેત્ર હોય તો જે લોકો ધર્મની બાજુ હોય એને જ સપોર્ટ થાય, બરાબર? અધર્મની બાજુ હોય એને તો નુકસાન જાય. એટલે એને શંકા છે કે આ યુદ્ધ ધર્મ ક્ષેત્રમાં લડાઈ રહ્યું છે અને મારા પુત્રો અને મારી સેના જે છે એ તો અધર્મીની બાજુમાં છે, તો એમને નુકસાન થશે. તો આવી શંકા છે એને મનમાં, એટલા માટે પૂછે છે. જો આમના ઉપરથી એક નવો ટોપિક આપણે શીખવાનો છે. જેમ જેમ આપણે આધ્યાત્મિક રીતે આગળ જઈએ ને એમ આપણને જગ્યાના પ્રભાવની ખબર પડે. આ એક બહુ સૂક્ષ્મ વાત છે, ઓકે? સટલ પોઈન્ટ છે, ઇઝીલી સમજમાં ના આવે. પણ તમને જ નથી લાગતું કે તમે ક્યાંક ગયા હો અને અચાનક જ તમારો મૂડ બદલાઈ જાય? અથવા તો સાવ સામાન્ય ભૌતિક ભાષામાં વાત કરીએ કે તમે નદી કિનારે જાઓ તો કે આહા કેવું સરસ વાતાવરણ છે, પર્વત ઉપર જતા હો તો કે આહા પ્રકૃતિની વચ્ચે,
લોકો વારે વારે ફ્રેશ થવા માટે પ્રકૃતિની ગોદમાં જાય છે ને જંગલમાં, કે આખું બહારનું વાતાવરણ બદલાય એટલે તમને પોતાને એવું થાય કે પેલું જે ભાર હતો અચાનક જતો રહ્યો. થાય છે કે નહીં? આ તો સાવ સામાન્ય ભૌતિક વાત છે. એવી જ રીતે જ્યાં આગળ દાખલા તરીકે તમારા ઘરમાં જે એક રૂમમાં અથવા એક ખૂણામાં તમે રેગ્યુલરલી સમજો કે દીવો કે આરતી કંઈ કરતા હો, અથવા તો રોજ એટલીસ્ટ નમીને તમે જતા હો, ફોટો રાખ્યો હોય ભગવાનનો, કે તમે જે કંઈ પણ તમારી આસ્થા હોય, તો તમને એ જગ્યાનો પ્રભાવ જ અલગ લાગે. હા, સ્વાભાવિક છે. કારણ કે જ્યાં આગળ પણ જે કામ વારે વારે કરવામાં આવે ત્યાં તે કામના તરંગો, સૂક્ષ્મ તરંગો ફેલાતા હોય છે. આ વસ્તુ બહુ સટલ છે. તમે ખરેખર અનુભવ કરશો કે દાખલા તરીકે ઘણા બધા મારી સાથે અહીંયા જે પાર્ટિસિપન્ટ છે જૂના, એ રોજે લાઈક લલિત કુમાર પ્રભુ છે કે અમરીશ પ્રભુ છે, એમનો વિડીયો ઓન કરે એટલે મને એમની પાછળની બધી વસ્તુની ખબર હોય, કારણ કે રોજ હું જોતો હોઉં. તો એવી રીતે એ ત્યાં બેસીને જો રોજે ભગવદ્ ગીતા સાંભળતા હોય કે બીજું કોઈ પણ ક્લાસ લેવલ 2ના કે આગળના ક્લાસ એટેન્ડ કરતા હોય, ભાગવતમ સાંભળતા હોય, એ જગ્યાનો ત્યાં બેસે ને એટલે બીજું બધું ભૂલાઈ જાય. અને એ ટાઈમ થાય ને એ જેવું લોગિન કરે ઝૂમમાં, ઇમિડિયેટલી જાણે એમાં જ ઓતપ્રોત થઈ જાય. બાળક જેવો સ્કૂલમાં જાય તો કેવો ઘરમાં ગમે તેટલું તોફાન કરતો હોય, ત્યાં આગળ જઈને પેલું ઓબિડિયન્ટ થઈને લખવા મળે ને. તમે પણ જો ઓફિસમાં જાઓ તો તુરંત તમને પેલું કામની ઈચ્છા થાય. તો એટલો પ્રભાવ જો ભૌતિક સ્થળોનો હોય, આધ્યાત્મિક સ્થળોનો પ્રભાવ આપણને સમજાવવો પડે નહીં. શું લોકો શું કામ તીર્થયાત્રાએ જાય છે? આટલા બધી ગળદી હોય તો પણ લોકો મંદિરમાં જાય છે. કેમ? મંદિરનું આખું વાતાવરણ જ અલગ હોય છે. તો એવી રીતે કુરુક્ષેત્ર જે છે એ અદ્ભુત વાતાવરણ ધરાવે છે. એટલે ધૃતરાષ્ટ્રને શંકા છે કે મારા પુત્રો હારી જશે તો. બીજું વાત કે એને ભય છે. શેનો ભય છે? કારણ ભય કોને હોય? ભય જે તેને હોય કે જે છે એ કંઈ ને કોઈ ખોટી વસ્તુમાં આસક્તિ ધરાવતો હોય, એને હંમેશા ભય વધારે હોય. આપણને એમ થાય કે ના ના, હું તો કોઈ ખોટી વસ્તુમાં આસક્તિ નથી ધરાવતો, તો મને ભય કેમ છે? કારણ કે આપણને જે એક વસ્તુમાં આસક્તિ છે આપણો દેહ છે, રાઈટ? એટલે એ દેહમાં આસક્તિ હોવાને કારણે આપણને પણ ક્યારેક ભય લાગે છે. પણ ધૃતરાષ્ટ્રની આસક્તિ એના પુત્રમાં હતી, જબરજસ્ત આંધળી આસક્તિ હતી. એટલે એને ભય હતો કે મારા પુત્રોને નુકસાન થશે તો, મારા પુત્રો માર્યા જશે તો. અને ત્રીજું, એ ખૂબ જ બાયસ્ડ વ્યક્તિ હતો. બાયસ્ડ એટલે ઘણી વાર નથી હોતું કે કોઈ ગેમ હોય, કોઈ રમત રમાતી હોય અને એમાં એમ્પાયર હોય, એમ્પાયર જ કે સમજો કે બાયસ્ડ હોય, એ એક જ બાજુના ડિસિઝન આપે. તો એવી રીતે ધૃતરાષ્ટ્રની પોઝિશન આમ તો એમ્પાયર જેવી હતી, કાકા હતા. અને એ વખતે તો બહુ હજી આજના દિવસમાં પણ તમે જુઓ તો ઘણા બધા કુટુંબોમાં પોતાના પિતાના મોટા ભાઈ હોય એને મોટા બાપા કહીને બોલાવવામાં આવે, રાઈટ? એમની અમાન્ય જાણવામાં આવે, મોટા પપ્પા, રાઈટ? તો એનું કેટલું, એક પુત્ર પોતાના પુત્રને જેટલું એને રાખે એટલું જ એને પોતાના ભાઈના પુત્રને રાખવાનું હોય. પણ એનામાં એવું નથી. ધૃતરાષ્ટ્રમાં તો હું, મારું અને મારા એ જ છે. એટલે પક્ષપાત જબરજસ્ત છે. અને જ્યાં પક્ષપાત આવ્યો ને ત્યાં શાંતિ નથી હોતી, રાઈટ? જ્યાં સુધી મને એવું લાગે કે બધા જ મારા છે, રાઈટ, તો કેટલો બધો આનંદ હોય. કેટલું, દાખલા તરીકે અહીંયા આગળ અમે બધા મળીએ છીએ, ઘણા બધા માતાજી છે, પ્રભુજી છે, રેગ્યુલરલી મળીએ જોઈએ તો કે ભાઈ ચલો આપણે ભગવાનના શબ્દોને ચર્ચા કરવા માટે ભેગા થયા. તો એ રીતે એક વસુધૈવ કુટુંબકમની ભાવના જે ભારતીયોમાં હોય છે, એવી ભાવના હોવાથી શાંતિ મળતી હોય છે. પણ ધૃતરાષ્ટ્રને આ શાંતિ નથી. તો આપણે મે બી ક્વેશ્ચન્સ વિલ ટેક નેક્સ્ટ. તો હવે ધૃતરાષ્ટ્રનો જે પુત્ર છે એ દુર્યોધન એ પિક્ચરમાં આવે છે. અને અદ્ભુત રીતે એમાં પણ એક બહુ સરસ વસ્તુ ઉપર પ્રકાશ પડે છે. આજે આપણે ઓરિએન્ટેશન લીધું ને એટલે ક્લાસ થોડોક સ્પીલ ઓવર થશે, નોટ મચ. આઈ વિલ ટ્રાય ટુ રિડ્યુસ એઝ મચ એઝ પોસિબલ. પણ જે મુખ્ય મુદ્દા છે એ જરૂર કવર કરવા જોઈએ. એકચ્યુઅલી ભગવદ્ ગીતામાં 700 શ્લોક છે, 700 એ 700 આપણે કવર ન કરી શકીએ, પણ મુખ્ય બધા જ મુદ્દાને કવર કરીએ જેથી તમારો રસ જે છે એ ઉદ્ભવ થાય, કેળવાય, રાઈટ? રસ તો ઓલરેડી હોય જ છે. આપણે મનુષ્ય છીએ એટલે ભગવાનના શબ્દોમાં રસ હોય, પણ એ થોડોક દબાઈ ગયેલો હોય એટલે એને બહાર કાઢવાની જરૂર પડે. તો આ કોર્સ એટલો સરસ ડિઝાઇન કર્યો છે પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુએ કે સ્વાભાવિક રીતે એને ધ્યાનથી સાંભળવાથી રસ આવી જતો હોય છે. પશ્યૈતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતિમ ચમું વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. દુર્યોધને જ્યારે જોયું કે સામે 7 અક્ષોની સેના છે
અને પાંડવોએ, એને તો એવું હતું, રાત્રે જ્યારે આગલા દિવસે યુદ્ધની આગલી રાત્રે એને એવું હતું કે આ લોકોને તો સવારમાં કદાચ થોડી મિનિટોમાં જ મસરી નાખશું. 5 પાંડવોની સામે અમારી સામે એમની શું વિસાત એમ, અને એમને કોણ સપોર્ટ કરવાનું છે. પણ સવારે જોયું તો એટલી જબરજસ્ત સેના ગોઠવેલી હતી. એક તો હતી 7 અક્ષોણી, બરાબર, અને એટલી એને આશા નથી. અને બીજું એ 7ને એવી રીતે ગોઠવી દીધી કે 17 અક્ષોણી જેવી લાગે. તમને ખબર છે ને, યુદ્ધમાં પોઝિશનિંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે. દાખલા તરીકે તમને યાદ હોય તો કારગિલ યુદ્ધ થયું હતું. કારગિલ યુદ્ધમાં જે આતંકવાદીઓ હતા એ કઈ જગ્યાએ હતા, ક્યાં હતા? કોઈ કહી શકે? એકદમ હિલ પર હતા. એકદમ હિલ પર, ટોચ પર. એટલે એમની સંખ્યા ઓછી હોય તો એ નીચે ઘણા બધા સૈનિકો હોય તો પણ એ ઉપરથી એને આસાનીથી મારી શકે, રાઈટ? પોઝિશનિંગ ઇઝ ઓલવેઝ વેરી ઇમ્પોર્ટન્ટ, રાઈટ? તો પાંડવોની સેના નાની હતી પણ એને એટલી અદ્ભુત રીતે ગોઠવેલી હતી ને કે હાથીઓ એક અલગ જગ્યાએ, ઘોડાઓ, રથ, પાયદળ, અને એને એવા વ્યૂહમાં ગોઠવેલી હતી. દુર્યોધન છે હતપ્રભ થઈ જાય છે. ઓહ, આ લોકોને તો ધાર્યા હતા એના કરતા તો જબરજસ્ત લાગે છે. આપણને એમ થાય કે આ બધા વસ્તુની ભગવદ્ ગીતા સાથે શું લેવી દેવી છે? આખું પૃષ્ઠભૂમિ તૈયાર કરે છે, બેકગ્રાઉન્ડ તૈયાર કરે છે, આગળના ભગવદ્ ગીતાના તત્વજ્ઞાનને સમજવા માટે આપણને તૈયાર કરે છે. અને એકચ્યુઅલી દુર્યોધનના પક્ષમાં જે જબરજસ્ત પાવરફુલ લોકો હતા ને, એ લોકોની ઇન્ટિગ્રિટી, એટલે કે એ લોકોની 100% ઈચ્છા સાથે લડવાની જે જનૂન હોય ને, એના ઉપર દુર્યોધનને શંકા હતી. અને એમાંના એક હતા એમના ગુરુ, પાંડવોના અને કૌરવોના ગુરુ, કે જેમનું નામ છે દ્રોણાચાર્ય, જેમને એમણે સેનાપતિ બનાવ્યા હતા. હવે તમે વિચારો કે આમ તો પાંડવોની શું વિસાત, જેની પાસેથી જે શીખ્યા યુદ્ધ વિદ્યા એ જ સામે લડવા ઊભા છે. અથવા તો જેમને ઈચ્છા મૃત્યુનું વરદાન છે એવા ભીષ્મ પિતામહ સામે લડવા ઊભા છે. જેની પાસે સૂર્યદેવના આપેલા કવચ કુંડળ છે એવા કર્ણ સામે લડવા ઊભા છે. જે ચિરંજીવી છે એવા કૃપાચાર્ય, અશ્વત્થામા એની સામે લડવા ઊભા છે. આખા વિશ્વની સૌથી મોટી સેના છે એની સામે લડવા ઊભા છે. આવા લોકોની સામે લડવા ઊભા છે એટલે કાંઈ જ વિસાત નહીં. પણ દુર્યોધનને બહુ શંકા હતી કે મારા ગુરુ જે છે એમને આ પાંડવો પ્રત્યે અને ખાસ તો અર્જુન પ્રત્યે બહુ સ્નેહ છે. એટલે એમને, જેને કહેવાય ને કે લડવા માટે જનૂન આપવા માટે દુર્યોધન બહુ મોટો ખંધો રાજકારણી છે. એટલે આવા શબ્દો કહે છે. તમે જુઓ, પશ્ચૈતામ એટલે જુઓ પાંડવોના પુત્રોની જે આ સેના છે એને દ્રુપદ પુત્ર જે છે એ જે તમારો શિષ્ય છે એને કેવી રીતે ગોઠવી છે. હવે આ ઘટના બહુ જબરજસ્ત છે કે દ્રુપદ પુત્ર કરીને કેમ બોલાવે છે. એકચ્યુઅલી પાંડવોએ સેનાપતિ તરીકે બહુ વિચારીને નક્કી કર્યું કે એવી વ્યક્તિને સેનાપતિ તરીકે મૂકો કે જે કૌરવોના સેનાપતિના સામે બળવાન પુરવાર થાય. હવે એ તો શક્ય જ નહીં. કૌરવોના સેનાપતિ કોણ? હમણાં હું બોલ્યો એ દ્રોણાચાર્ય. હવે એમનાથી બળશાળી કોઈ છે? કોઈ જ નથી. પણ કહાની મેં હે ટ્વિસ્ટ કે દ્રોણાચાર્યનું મૃત્યુ કરશે એવી આકાશવાણી સાથે રાજા દ્રુપદને એક પુત્ર થયો હતો. એનું નામ છે ધૃષ્ટદ્યુમ્ન. એટલે આખા વિશ્વમાં બધાને ખબર હતી કે દ્રોણાચાર્યને કોઈ હરાવી શકે નહીં, પણ એમનું મૃત્યુ કોના હાથે થશે? તો કે ધૃષ્ટદ્યુમ્નના હાથે. એટલે એને સેનાપતિ બનાવ્યો. આ બાજુ કૌરવોએ ઘોષણા કરી કે અમારા સેનાપતિ દ્રોણાચાર્ય રહેશે, ગુરુ દ્રોણાચાર્ય. એટલે એને તો એકદમ, જેને કહેવાય ને, છાતી ફાટ થતી હતી કે હવે જુઓ પાંડવો શું કરી લે છે, હું જોઉં છું કે જેની હાથે તમે શીખ્યા એ ગુરુને તમે હરાવશો. પણ તરત જ સામેથી જાહેરાત થઈ કે એમના સેનાપતિ જે છે ધૃષ્ટદ્યુમ્ન છે. એટલે દુર્યોધનનું મગજ ચકરાઈ ગયું કે હે ભગવાન, કારણ કે ઓલરેડી એનાઉન્સમેન્ટ થઈ ચૂક્યું હતું અને એ વખતે આકાશવાણી બહુ જ પ્રિવેલન્ટ હતી. પ્રિવેલન્ટ એટલે કે સામાન્ય હતી. કંઈક મોટી મોટી ઘટનાઓની આકાશવાણી થતી હતી. તમારામાંના કોઈ કહેશે કે બીજી આકાશવાણીની ઘટના કઈ હતી? એક બહુ જાણીતી આકાશવાણીની ઘટના છે. આકાશવાણી એટલે પેલો રેડિયો ઉપર આવે છે આકાશવાણી નહીં. દેવકીજીને જ્યારે લગ્ન થાય છે ત્યારે આકાશવાણી થાય છે અને દેવકીજીનો આઠમો પુત્ર તમારો વધ કરશે. કંસનો વધ. હરિ બોલ. કંસનો. બરાબર છે. ઇટ વોઝ વેરી નોર્મલ.
આકાશવાણી થવી. એટલે એ વખતે આમાં ઘટના એવી હોય છે કે એકચ્યુઅલી દ્રુપદ પુત્રેણ એટલે દ્રુપદ જે છે એ દ્રુપદ અને દ્રોણાચાર્ય બાળપણમાં એક જ આશ્રમમાં ભણતા હોય છે, એક જ ગુરુકુલમાં. એટલે જેવી રીતે એક સ્કૂલમાં ના ભણતા હોય, દાખલા તરીકે તમારા મને લગભગ બધાને યાદ હશે કે તમારી સાથે સ્કૂલમાં સમજો કે પહેલા 1 થી 4 ધોરણમાં કોણ સાથે હતા, 2-5 નામ તો યાદ હોય ને હોય. અને એકદમ જેને કહેવાય ને કે ખાસ ફ્રેન્ડ પણ તમને જનરલી બનતા હોય. તો આ 2 જણા ખાસ મિત્ર બન્યા, પણ બંનેના બેકગ્રાઉન્ડમાં બહુ મોટો ફેર હતો. દાખલા તરીકે દ્રુપદ જે છે રાજાના છોકરા હતા અને દ્રોણ જે છે બ્રાહ્મણના છોકરા હતા. હવે બંને વચ્ચે આમ જોવા જાવ તો બેકગ્રાઉન્ડ બહુ અલગ. પણ પહેલા ખબર છે, પહેલા નહીં અત્યારે પણ ઘણી બધી સ્કૂલોમાં યુનિફોર્મ હોય છે, બધી જ સ્કૂલોમાં હોય છે. કેના માટે? કે ભાઈ અમીરનો છોકરો ને ગરીબનો છોકરો ને બધા અલગ અલગ ના પડે, રાઈટ? તો એવી રીતે ગુરુકુળમાં જયારે ભણતા હોય ત્યારે બધાએ 24 કલાક ત્યાં જ રહેવાનું, ગુરુના આદેશનું પાલન કરવાનું, સેવા કરવાનું, શીખવાનું, રમવાનું, બધું સાથે. તો આ 2 જણા એવા ગોઠિયા બની ગયા ને, જબરજસ્ત ખાસ ફ્રેન્ડ. અને પછી તો દ્રુપદને ચાલે નહીં દ્રોણાચાર્ય વગર. કાંઈ પણ જાય તો કે દ્રોણાચાર્ય સાથે હોય તો જ જાય. અને પછી એ બંને જણા જયારે ભણતર પૂરું કરીને નીકળતા હતા ત્યારે દ્રુપદે કીધું કે જો હું રાજા બનીશ ને તો મારું અડધું રાજ્ય તને આપીશ. અને દ્રોણ કે ના ના, હું તો બ્રાહ્મણ છું, મારે કઈ રાજ્ય બાજ્ય ના જોઈએ. હા ભાઈ, મારે તો તપ કરવાનું હોય. એટલે એ વખતે બધું બહુ જ ક્લેરિટી હતી, બરાબર, કોને શું કરવાની. તો આ રીતે પેલો કે ના, પણ હું તો તને આપીશ જ. હા, અને આ રીતે બંને જણાનો છૂટા પડે છે. અને પછી બંને પોતપોતાની જગ્યાએ અનેક વર્ષો જતા રહે છે. એઝ યુઝ્યુઅલ જ્યારે આપણે ઘણા બધા મિત્રોને નહીં 10-20 વર્ષ સુધી ના મળીએ. અને પછી દ્રોણાચાર્ય લગ્ન કરે છે. અને લગ્ન કરે છે ને એમને એક પુત્ર આવે છે. અને એ પુત્રમાં એમનો જબરજસ્ત સ્નેહ, જબરજસ્ત આસક્તિ. તો એ પુત્ર જે છે એ રોવે ને એટલે એને ખવડાવવા પીવડાવવા માટે એની પાસે કાંઈ નહીં. અને એ વખતે બહુ જ ક્લિયર કે ભાઈ ગાયનું દૂધ પીવડાવવાનું બાળકોને, બધાએ ઘરમાં પીવાનું. એમની પાસે ગાય નહોતી. એટલે પુત્ર રોવે ને એમને ગમે નહીં, એમને ખૂબ દુઃખ થાય. એટલે એમને યાદ આવે છે કે હા, મારો મિત્ર હતો, એણે મને કીધું હતું કે તારે જરૂર હોય ત્યારે તું આવજે. ને અધરવાઇઝ બી કીધું હતું હું તો તને અડધું ગામ, અડધું રાજ્ય આપી દઈશ. મારે રાજ્ય તો નથી જોઈતું, હું એટલીસ્ટ ગાય લેતો આવું. તો એ જાય છે ત્યાં આગળ. અને રાજાની સભા હોય, તમને ખ્યાલ છે, રાજા ઉપર બેઠો હોય સિંહાસન ઉપર, અને આ બાજુ ને આ બાજુ મંત્રીઓ બેઠા હોય, અને જબરજસ્ત જેને કહે ને વૈભવયુક્ત માહોલ હોય. દ્રોણાચાર્ય એમાં દાખલ થાય છે. અને એ તો તપસ્વી હતા એટલે એકદમ જાણે પિતાંબર કે એવું પહેરીને અને આવે છે અને બોલાવે છે, દ્રુપદ દ્રુપદ. પેલા કહે છે, કોણ મને નામથી બોલાવે છે? અહીંયા તો બધા મને મહારાજા કહીને બોલાવે ને મને નામથી કોણ બોલાવે છે? એટલે કે મને ઓળખ્યો નહીં, હું દ્રોણાચાર્ય, હું તારો મિત્ર. મારો મિત્ર? કોણ કે કેમ તે મને કીધું તું ને કે આપણે ગુરુકુળમાં સાથે હતા ને તે મને કીધું તું અડધું રાજ્ય આપી દઈશ. એટલે દ્રુપદ ખડખડાટ હસે છે કે તારી ને મારી કોઈ તુલના હોય? તું ક્યાં ગરીબ માણસ અને હું રાજા, અને આવી બધી વાતો કરે છે બધાની વચ્ચે. એટલે બીજો આખા સભામાં બેઠેલા બધા હસે છે અને એની ઠેકડી ઉડાવે છે અને કે જા નીકળ અહીંયાથી, કે કંઈ બી કહેવા આવી ગયો છે. દ્રોણાચાર્યને બહુ અપમાન લાગે છે અને દ્રોણાચાર્ય જે છે એ ત્યાંથી જતા રહે છે. અને પછી જયારે કૌરવો અને પાંડવોને ભણાવી લે છે ત્યારે આપણા જેવું તો નહીં દર મહિને ફી આપવાની, પણ એ છેલ્લે ગુરુ દક્ષિણા આપવાની હોય ત્યારે એ માગે છે કે પેલા દ્રુપદને છે ને પકડીને બાંધીને લઈ આવો. પેલા કૌરવો જાય છે તો કૌરવોને તો હરાવી દે છે, દ્રુપદ વોઝ વેરી પાવરફુલ. તો પછી પાંડવો જાય છે અને અર્જુન જબરજસ્ત યુદ્ધ કરીને દ્રુપદને હરાવીને બાંધીને લઈ આવે છે. પછી દ્રોણાચાર્ય એની પાસેથી અડધું રાજ્ય લે છે, જોકે પોતે શાસન નથી કરતા પણ છતાં એનું અડધું રાજ્ય લે છે અને પછી છોડી મૂકે છે. એટલે દ્રુપદ જે છે એ વચન, પેલું શું કહેવાય કે પ્રતિજ્ઞા લે છે, મારા અપમાનનો બદલો વાળીશ. એટલે જબરજસ્ત મોટો હવન કરાવે છે, યજ્ઞ કરાવે છે. અને એ વખતે યજ્ઞ જે છે એકદમ જેને કહેવાય ને કે પરફેક્ટ રીતે થતા હતા, એટલે એના આઉટપુટ પણ પરફેક્ટ રીતે મળે. યજ્ઞ પણ એક શાસ્ત્ર છે, રાઈટ? તો એ યજ્ઞ કરાવે છે, પુત્ર કામેષ્ટિ યજ્ઞ. અને એમાં યજ્ઞમાંથી એને પુત્ર ઉત્પન્ન થાય છે આકાશવાણી સાથે કે આ પુત્ર જે છે દ્રોણાચાર્યનો વધ કરશે અને એનું નામ રાખે છે ધૃષ્ટદ્યુમ્ન. એટલે હવે અહીંયા આગળ એમ દ્રોણાચાર્યને છે ને કહેવાય ને કે સળગાવવા માટે, એમને ક્રોધિત કરવા માટે કહે છે, તમે જોયું પેલા દ્રુપદના પુત્રએ કેવી સેના ગોઠવી છે, તવ શિષ્યેણ. પણ આમાં એક બહુ મહત્વની વાત છે, પ્રભુપાદ સમજાવે છે કે આખા વિશ્વમાં બધાને ખબર હતી. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ રાખજો જેનું પણ માઇક ઓન હોય.
તો આખા વિશ્વમાં બધાને ખબર હતી કે દ્રુપદનો પુત્ર જે છે દ્રોણાચાર્યનો વધ કરવાનો છે, છતાંય દ્રુપદ એમની પાસે જ એને યુદ્ધ વિદ્યા શીખવા મોકલે છે. અને દ્રોણાચાર્ય કેટલા ઉદાર કે ના, મારો ધર્મ છે જ્ઞાન આપવાનો, કે હું યુદ્ધ વિદ્યા શીખવાડીશ, ભલે ને મારો વધ કરવાનો હોય તો બધી વિદ્યા એને શીખવાડે છે. એટલે દુર્યોધન એમને ટોણો મારે છે, અરે તમને ખબર નથી આ તમને મારવાનો છે, એને જ તમે શીખવાડી, જુઓ કેવી સેના ગોઠવી છે એને, અદભુત. આ રીતે કહે છે. દુર્યોધનના હાવભાવ જુઓ તો દુર્યોધનમાં અમુક લક્ષણો દેખાય છે. કયા કયા લક્ષણો છે એ તમે આગળ જોઈ શકો છો ભગવદ્ ગીતામાં. એમાં પ્રભુપાદે છે ને ભગવદ્ ગીતા યથારૂપ જે છે, તમને બધાને વિનંતી એની હાર્ડ કોપી અચૂક વસાવજો. જુઓ આ રહી છે, અહીંયા દેખાય છે મારા વિડીયોમાં તમને આ પૂંઠાવાળી, તો આ ભગવદ્ ગીતા યથારૂપ તમે જરૂર વસાવજો, ના હોય તો. એમાં બધા જ ઉપનિષદો, વેદો, પુરાણો, એનું બધાનો એનેક્ડોટ આપેલા છે, એટલે તમારે બીજું બધું અલગથી વાંચવાની જરૂર નથી. દાખલા તરીકે દુર્યોધનના જે ગુણો છે એ જબરદસ્ત વર્ણવ્યા છે પ્રભુપાદે. કે એ કેટલો, જેને કહેવાય ને કે કાબેલ ખંધો રાજકારણી હતો, ગ્રેટ પોલિટિશિયન, એ એના ઉપરથી ખબર પડે છે. એટલે એ આ રીતે ટોણો મારે છે. અને પ્રભુપાદ જે છે એ સમજાવે છે કે પાંડવોએ શું કામ યુદ્ધ કરવા માટે તૈયાર થવું જોઈએ. ખબર હતી કે કરોડો લોકોની આહુતિ જશે આમાં, બરાબર ને, છતાંય પણ શાસ્ત્રોમાં લખેલું છે કે 6 પ્રકારના કામ જે કરે એને મારવામાં કોઈ જ પાપ નથી. ઇનફેક્ટ આપણા કાયદાઓ પણ જે છે એમાં પણ લખેલું છે. દાખલા તરીકે તમને કોઈ એટેક કરે, તમારી ઉપર મારવા માટે આવે, તમારા પ્રાણ લઈ લેવા માટે આવે ને, છતાંય તમે એમ કહો કે ના આને મારીશ તો પાપ લાગશે અથવા તો મને પૂરી દેશે, તો એ ના ચાલે ને, રાઈટ? યુ હેવ ટુ ડિફેન્ડ. તો શાસ્ત્રમાં 6 પ્રકારના લોકોને મારવાની બિલકુલ, જેને કહેવાય ને કે મનાઈ નથી, એમાં પાપ નથી લાગતું, એને આતતાઈ કહેવાય છે. સૌથી પહેલું ઝેર આપનાર. તો પાંડવોને કોણે ઝેર આપ્યું હતું અને એ કઈ ઘટના છે, કોઈ કહી શકે ક્વિકલી? હરે કૃષ્ણ. જાતે અનમ્યુટ કરીને બોલવાનું છે. 1 2 3 4 5. દુર્યોધને ઝેરનો લાડુ ખવડાવીને પાણીમાં ડુબાડી દીધો હતો નીચે, હે ને? તો એ આતતાઈ કહેવાય કે ના કહેવાય? કહેવાય ને. પછી આગ લગાડનાર, તમારા ઘરને કોઈ આગ લગાડે તો તમે એને મારી શકો, એમાં પાપ ન લાગે. તો પાંડવોને ક્યારે આ રીતે પરેશાન કર્યા હતા? લાક્ષાગૃહમાં નાખીને એને સળગાવી દીધું. વાણાવ્રતમાં ખાંડવપ્રસ્થ. યસ, ખાંડવપ્રસ્થ. પછી ઘાતક હથિયારોથી હુમલો તો કર્યો જ છે, અનેક વાર કરે છે અને કર્યો છે. પછી એમને ચોરી કરી છે, બધી વસ્તુઓ, એમને પેલો જુગતું રમ્યા ત્યારે બધું લૂંટી લીધું ખોટી રીતે. પછી એમની જમીન પર, એટલે એમનું રાજ્ય લૂંટી લીધું. અને એમની પત્ની જે છે દ્રૌપદીજી, એમને વસ્ત્રાહરણ કરીને એમને અપમાનિત કરવાનો પ્રયત્ન કર્યો. તો આ 6 કામ એવા છે કે જે દુર્યોધન અને એના ભાઈઓએ કર્યા હતા. એટલે એમને મારવામાં કોઈ હિંસા નથી, એવું પ્રભુપાદ સમજાવે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. દાખલા તરીકે આપણા દેશ ઉપર કોઈ હુમલો કરે તો તમને એમ નથી થઈ જતું કે ના આનો બદલો લેવો જોઈએ? દાખલા તરીકે પુલવામામાં હુમલો થયો હતો ત્યારે આખો દેશ નહીં કે ના બદલો લેવો જ જોઈએ. અને જ્યારે ખરેખર સર્જિકલ સ્ટ્રાઇક કરી તો કેટલો દેશમાં આનંદ હતો, જાણે કે કોઈ મોટું યુદ્ધ જીતાયું હોય. કેમ? કે ભાઈ આતતાઈને આપણા ધર્મમાં લખ્યું છે, આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે જેને કહેવાય ને કે નમાલા થઈને બેસી રહેવાનું આપણું શાસ્ત્ર શીખવતું જ નથી. આપણા શાસ્ત્રોમાં તો હિંસાને વ્યાજબી ઠેરી છે. હિંસા એટલે કે જેમ તેમ કરેલી હિંસા નહીં, પણ કાયદો અને વ્યવસ્થાનું પાલન કરવા માટે જ્યાં જરૂરી છે એ હિંસા જરૂરી છે, રાઈટ? દરેક ગામમાં નહીં તો પોલીસ ખાતાની શું જરૂર હોત? જે અમુક લોકો એવા છે કે જે કાયદાનું ઉલ્લંઘન કરવાના જ છે, તો એના માટે પોલીસ જરૂરી છે, રાઈટ? એને સજા થવી જ જોઈએ. તો પછી સામાન્ય લોકો જે કાયદાનું પાલન કરે છે કેવી રીતે શાંતિથી રહી શકે, રાઈટ? એવી રીતે સઘોષો ધાત રાષ્ટ્રાણામ હૃદયાની વ્યદારયત નભશ્ચ પૃથ્વીમ ચૈવ તુમુલોભ્યુનુનાદયન. અને પછી દુર્યોધન એના ભીષ્મ પિતામહ પાસે જાય છે. ભીષ્મ પિતામહ બોલ્યા વગર જ સીધો શંખ ફૂંકી દે છે, એટલે એને આનંદ પણ થાય અને કઈ વાત પણ ના કરવી પડે. ઘણી વાર એવું ના હોય, તમે કઈ પણ કામમાં હો અને તમારે કોઈ વાત કરવા આવે, તમારે એની જોડે વાત ન કરવી હોય તો ઘણી વાર તમે એવો કંઈક રસ્તો અપનાવતા હો, રાઈટ? ફોન કરવાનો કે એવો કંઈ પણ. તો એવી રીતે ભીષ્મ પિતામહ શંખ વગાડે છે અને સામે પછી અદ્ભુત શંખનાદ થાય છે, જેની શરૂઆત કોણ કરે છે? ખાલી જગ્યા પૂરો. કૃષ્ણ ભગવાન. હા, નહીં, પાંડવોના પક્ષમાં ભગવાન શ્રી કૃષ્ણ કરે છે. એમના શંખનું નામ શું છે?
પંચજન્ય ઋષિકેશો, પછી આગળ દેવદત્તા ધનંજય, રાઈટ. તો દરેકના શંખના પણ નામ હોય છે. આપણે તો અહીંયા આગળ ઘરમાં ગાડી હોય તો લગભગ ફિક્સ, કોઈની મારુતિ હોય ને, કોઈની હુન્ડાઈ હોય ને, કોઈની કિયા હોય ને, મહિન્દ્રા ને, વોટ્સએવર ફિક્સ. પણ એ વખતે તો બધું જ પર્સનલાઇઝ હતું. શંખ પણ પર્સનલાઇઝ, અને ભગવાનનો શંખ અદ્ભુત હતો. તો પાંડવો જે છે એ લગભગ આ એવો જબરજસ્ત શંખનાદ થાય છે ને કે કૌરવોની સેના મોટી હોવા છતાં થરથર કાપે છે, અને એમને સાક્ષાત પોતાનું મૃત્યુ દેખાય છે, અને એમને લાગે છે કે નહીં, ખરેખર પાંડવો જ જીતવાના છે. તો પહેલા અધ્યાયમાં જ પ્રભુપાદ જે છે અલગ અલગ ચિહ્નો આપે છે કે વિજય તો માત્ર પાંડવોનો જ થવાનો છે, વિજય તો અર્જુનનો જ થવાનો છે. હા, તો એના કારણો જે છે, ચાલો બોલવા માંડો. 1 by 1 એક વ્યક્તિ એક જ કારણ બોલે. બરાબર. પાંડવોના વિજયના કયા કયા કારણ છે? ચાલો, સૌથી પહેલા અગ્નિદેવે આપેલો રથ હતો અર્જુન પાસે. શોભા માતાજી કહે છે અગ્નિદેવ આપેલો રથ હતો કે જેમાં એમને કશું લાગતું નથી, બાણ. પછી કપિધ્વજ કોણ બોલે? કપિધ્વજ દાદા રથ ઉપર બેઠેલા એમના સારથી એકાદશી, મોક્ષદા એકાદશી. બહુ સરસ. ભગવાન કૃષ્ણ હતા. પણ કોઈ ભગવાન ભાગ્યલક્ષ્મી. ઓકે, સરસ. ચાલો, ગાંડીવ ધનુષ. બહુ એમની સાથે ધર્મ હતો. ધર્મ હતો. યસ, સરસ. તો ચાલો, સૌથી પહેલું કારણ છે જગ્યા. જો જગ્યા બહુ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ. ક્યાં આગળ આ કામ થાય છે? તો ધર્મક્ષેત્ર છે, કુરુક્ષેત્ર. બીજું, જેમ શોભા માતાજી કીધું, અગ્નિરથ હતો. બીજું, ધ્વજા ઉપર સાક્ષાત હનુમાનજી બિરાજેલા હતા. આજે સમય નથી, પણ આપણે ઘટનાની મે બી કાલે ચર્ચા કરીશું. કાલે પણ અધ્યાય લાંબો છે, પણ વિલ ટ્રાય ડેફિનેટલી. તો હનુમાનજીએ જેવી રીતે રામજીને રાવણ પર, લંકા પર વિજય અપાવ્યો હતો, એવી રીતે ત્યાં પણ આવ્યા હતા, રાઈટ. શંખનાદ, અદ્ભુત શંખનાદ થાય છે. અને અર્જુનના હાથમાં જે ગાંડીવ જે છે એ જબરજસ્ત શસ્ત્ર છે. અને દુર્યોધનથી બોલાઈ જાય છે કે આ બધા મારા માટે જીવ છોડવા માટે આવ્યા છે, ત્યક્ત જીવિતા. અને એ દિવસે દિવસ પણ જોરદાર. જો દિવસ પણ મહત્વનો હોય છે કે નહીં, રાઈટ. તમારા લાઈફમાં તમે ઓબ્ઝર્વ કરશો કે અમુક દિવસો જે છે જબરદસ્ત ઇમ્પોર્ટન્ટ છે. એવી રીતે જ્યારે યુદ્ધ શરૂઆત થઈ ત્યારે મોક્ષદા એકાદશી હતી, અને એ 11 જે છે એનું બહુ જ મહત્વ છે. અને ભાગ્ય તો સાથે હોવું જોઈએ ને, કાંઈ પણ યુદ્ધમાં કે કશાયમાં તમારે સફળતા મેળવવી હોય તો ભાગ્યની લક્ષ્મીના પતિ, એમનું નામ છે માધવ, શ્રી કૃષ્ણ. ચિંતામણી પ્રખર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીર વિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. લક્ષાવૃતેષુ સુરભીર વિપાલયંતમ. લાખો લક્ષ્મીઓ, લક્ષ્મી સત સહસ્ત્ર સંભ્રમયામ, લાખો લક્ષ્મીઓ જેમની સેવામાં હોય છે. એટલે લક્ષ્મી દેવી એ ભાગ્યના અધિપતિ ગણાય છે, રાઈટ. તો એમના પતિ એવા શ્રી કૃષ્ણ જેની પાસે હોય, સ્વાભાવિક છે એ લોકો ભાગ્યશાળી જ હોય. અને સૌથી ઇમ્પોર્ટન્ટ રીઝન છે કે શ્રી કૃષ્ણ એમની બાજુમાં છે. જેમની સાઈડમાં શ્રી કૃષ્ણ હોય એનો વિજય લગભગ પાકો છે. આપણે પણ આ જીવનના સંગ્રામમાંથી ચોક્કસ સફળતાપૂર્વક બહાર આવી શકીએ જો આપણે આપણી બાજુમાં ભગવાનને લાવી શકીએ. અર્જુન જે છે એ કહે છે કે રથને વચ્ચે લઈ લ્યો, મારે જોવું છે કોણ કોણ લડવા આવ્યું છે. તો રથને વચ્ચે લઈ જાય છે, અને ભગવાન એટલી હોશિયારીપૂર્વક, જેને કહેવાય ને કે એકદમ ચાલાકીપૂર્વક, ચતુરાઈપૂર્વક રથને વચ્ચે તો લઈ જાય છે, પણ ક્યાં લાવીને ઉભો કરે છે? દ્રોણાચાર્ય અને ભીષ્મની આગળ. આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અર્જુનજીને મનમાં જેના જોઈને પ્રેમ જાગે, જેને જોઈને આદર જાગે કે મારે કોની હાથે લડવાનું છે. આ દાદા કે જેના ખોળામાં હું દોડતો દોડતો નાનો હતો ને જતો હતો, મારા પગ કાદવવાળા હોય ને એમના કપડા ધોળા હોય છતાંય મને બાથમાં લઈ લેતા હતા. એમની દાઢી ઉપર હાથ ફેરવીને હું કહેતો હતો પપ્પા પપ્પા પપ્પા, તો મને કહે કે ના, હું પિતા નથી, હું તો પિતામહ છું, એમ કરીને. અને આ ગુરુ કે જેનો હું સૌથી પ્રિય શિષ્ય હતો, પોતાના પુત્ર કરતા પણ મને વધારે જેમને જ્ઞાન આપ્યું છે, એ ગુરુની સામે લડવાનું મારે. એટલે એને સીધું હૃદય પર અસર થાય ને એવી જ જગ્યાએ ભગવાન લઈ ગયા અને એમને યોગ માયામાં નાખે છે. એકચ્યુઅલી અર્જુનજી કંઈ બિલકુલ બીકણ કે કપોળ વ્યક્તિ ન હતા, પણ એમને ભગવાને એવી માયામાં મૂક્યા છે, યોગ માયામાં, કે જેથી એમને ન લડવાની ઈચ્છા થાય. અને એ જો ન લડવાની ઈચ્છા થાય તો જ ભગવદ્ ગીતા જમીન પર આવે.
રાઈટ. તો અર્જુનજી કહે છે મારા અંગો કાપી રહ્યા છે, મોઢું સુકાઈ રહ્યું છે, શરીરમાં ધ્રુજારી છે, રૂવાડા ઊભા થઈ ગયા છે, મારું ધનુષ્ય સરકી રહ્યું છે, મારી ચામડી બળી રહી છે, મારા પગ થરથર કાપી રહ્યા છે, મારું મન ચંચલ થઈ રહ્યું છે. આ બધું શું છે? સ્ટ્રેસ, એન્ઝાઇટી, હાઇપર ટેન્શન અથવા તો નર્વસ બ્રેકડાઉન, આ બધા એના લક્ષણ છે. અને કોઈ પણ વ્યક્તિ એવો ના હોય કે જીવનમાં ક્યારેય એકવાર પણ આમાંનું એકાદ લક્ષણ ના આવ્યું હોય. લગભગ બધાને આવે. અને આ તો યુદ્ધનું મેદાન છે, એટલે આપણને લાગે કે મારું જીવન અઘરું છે. નો, અર્જુનની પોઝિશન જે છે આપણા કરતા અનેક ગણી વિકટ હતી. જો અર્જુનને ભગવદ્ ગીતા કામ લાગી હોય તો મને તો ચોક્કસ લાગે, તમને તો ચોક્કસ લાગે, રાઈટ. અને અર્જુન 5 કારણોથી લડવાની ના પાડે છે. સૌથી પહેલું કારણ એક સારા વ્યક્તિનું જે હોય કે ભાઈ આ યુદ્ધ થશે ને તો કરોડો લોકો મૃત્યુ પામશે, રાઈટ. એટલે મારે આ યુદ્ધ ન કરવું જોઈએ. હા, કે સારો માણસ હોય બીજાનું દુઃખ પહેલા જોવે. એ કહે છે કે ભાઈ હું મારા જ પોતાના ભાઈઓને, મારા જ કાકાઓને, મારા દાદાને, મારા ગુરુને, મારા સગાઓને એમને મારીને મારું કેવી રીતે કલ્યાણ થશે? હે, મારે કોઈ રાજ્ય નથી જોઈતું, મને 3 ભુવનનું રાજ્ય આપી દો, હે, કે તમે મને ગમે તેટલું સુખ આપી દો તો પણ મારે લડવું નથી. અને આપણે જો ભલે ધૃતરાષ્ટ્રના પુત્રો જે છે બહુ જ પાપી છે, આક્રમણકારીઓ, આતતાયી છે, પણ એમને મારીને મારે શું જોઈએ છે? હા, હું એમને મારીને હું સુખી કેવી રીતે થઈશ? મને તો એ જ ખબર નથી પડતી. હા, અને જ્યારે આટલા બધા લોકો મૃત્યુ પામશે તો એમના બાળકો અનાથ થઈ જશે. અને સ્ત્રીઓ જે છે, કારણ કે ધેટ નીડ્સ પ્રોટેક્શન, રાઈટ. તો સ્ત્રીઓ જે છે એ ખરાબ રસ્તે જાય તો વર્ણશંકર પ્રજા પણ ઉત્પન્ન થાય. એટલે એવું કહે છે કે આ રીતે આખો સમાજ જે છે એનું અવમૂલન થઈ જશે, બરાબર. અને મને ખબર જ નથી પડતી કે શું સારું છે ને શું ખોટું છે. હું જીતાઈ જઉં કે હું એમને જીતી લઉં, મને કંઈ જ ખબર નથી પડતી. ભલે હું અહીંયા આગળ બેસી જાઉં ને એ લોકો મારું ગળું કાપી નાખે, મને કંઈ વાંધો નથી. એટલે અર્જુન 5 કારણ આપે છે કે મને દયા આવે છે, બીજું કે આમાં મને કોઈ મજા નથી દેખાતી, ત્રીજું કે બહુ પાપ લાગશે આટલા બધાને મારવાનું, ચોથું કે કુટુંબની જે પરંપરાઓ છે, પિંડોદક ક્રિયાઓ, તર્પણ, એ બધું જે છે એ નષ્ટ થઈ જશે. અને 5મું જે છે એવું કહે છે કે એ બીજા અધ્યાયમાં કહેશે કે આમાં મને બહુ જ અનિર્ણાયકતા લાગે છે, હું ડિસિઝન નથી લઈ શકતો. તમને બધાને ક્યારે એવું નથી થયું જીવનમાં કે નિર્ણય જ ના લઈ શકતા હોઈએ, રાઈટ? તો એવો અનુભવ જે છે અર્જુનને થાય છે. આપણે આગળની ચર્ચા જે છે આવતીકાલે કરીશું. આ અધ્યાયમાં આટલું જાણવું બહુ જરૂરી હતું કે જેનાથી આવતીકાલના અધ્યાયની પૂર્વ ભૂમિકા બંધાય છે, રાઈટ. અને તમને બધાને વિનંતી છે કે તમે બધા ક્વિઝમાં રજીસ્ટર કરશો એટલે રોજે રોજના પ્રશ્નોના જવાબ આપી શકો, નોટ પેન લઈને બેસી શકો જેથી રોજે રોજનું નોટ કરી શકો. અને ભગવદ્ ગીતા યથારૂપ વન્સ અગેન એટ ધ કોસ્ટ ઓફ રિપીટેશન તમે જરૂર ઓર્ડર કરો. ઓનલાઈન એમેઝોન પર પણ મળે છે, આપણા ઇસ્કોન મંગલુરુની વેબસાઇટ પર પણ મળે છે. અને એની સાથે એકચ્યુઅલી બીજી 3 પુસ્તકો લેવલ 1નો, આપણે આજે લેવલ 1 છે ને એના સિલેબસ તરીકે 3 પુસ્તકો છે. એક આ ભગવદ્ ગીતા યથારૂપ છે, બીજું આત્મ સાક્ષાત્કારનું વિજ્ઞાન, સાયન્સ ઓફ સેલ્ફ રિયલાઇઝેશન છે, અને ત્રીજું છે પરફેક્ટ ક્વેશ્ચન પરફેક્ટ આન્સર, પૂર્ણ પ્રશ્નો પૂર્ણ ઉત્તરો. અને સાથે એક કોમ્પ્લિમેન્ટરી જપમાળા અને બેગ આવે છે. સો યુ કેન ઓર્ડર ઓન અવર વેબસાઇટ. તમને બધાને વિનંતી છે કે યુટ્યુબની જે ચેનલ છે એને લાઇક કરી લેજો. રોજ જે નવા વિડીયો, એમાં હજારો વિડીયોઝ પણ છે અને રોજે નવું ને નવું કાંઈ એડ થતું રહે છે, તમને એ જાણવા મળે. ફેસબુક પણ તમે પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો, તો એમાં પણ પોસ્ટ બધી રોજ નવા ઇન્ફોર્મેશન મળતી રહે છે. અને પ્લીઝ રિમેન ઇન ગ્રુપ. અને હજી રજીસ્ટ્રેશન ચાલુ છે તો બીજાને પણ તમે કહેજો કે જરૂર કનેક્ટ થાય. આપણા બાળકોના ગ્રુપમાં પણ થઈ શકે છે, યુવાનોના ગ્રુપમાં પણ થઈ શકે છે. અને એ સાથે હવે આજનો ચર્ચા પૂરી થાય છે. ફોરમ ઇઝ ઓપન ફોર ક્વેશ્ચન એન્ડ આન્સર. પ્રશ્ન જવાબ માટે હવે આપણે ઓપન કરીએ છીએ. હરે કૃષ્ણ.